राम राम हरि हरि हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे हरे राम राम हरे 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 कृष्ण जिग्नेश प्रभु जी। हरे कृष्ण अनिका माता जी, उर्वशी जी અને રેડમી 2 જે હોય એ રિનેમ કરી શકે છે. हरे कृष्ण माताजी। हरे कृष्ण माताजी। हरे कृष्ण। यस प्रभु जी। પોસ્ટ આપજો માતાજી, હું તમારું નામ રિનેમ કરી દઉં. ओके ओके हरे कृष्ण। તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મંતુર મંગલુરુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નવતીથી આજે જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યું છે. આજે આપણે જઈ રહ્યા છે અધ્યાય 5 ની શરૂઆત કરવા. તો સૌપ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીને વંદન કરીએ. શીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, નામાનિષ્ઠદાસ પ્રભુજી, ધર્મેશ પ્રભુજી અને જેટલા પણ ટીચર્સ એન્ડ વોલન્ટિયર્સ અહીંયા અવિરત નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે બધાને આપણે વંદન કરીએ. મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. ઓકે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. Okay, you are unable to change. હા, તમારું ચીન નહીં થાય. જેનું કરવું હોય તો તમારું. હરે કૃષ્ણ. તો આપણે સૌપ્રથમ મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું અને મંગલતાને આવકારીશું. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તમે બધા આજે ડે 5 લેવલ 1 અને 5મા અધ્યાય સુધી તમે બધા મારી સાથે જોડાયેલા છો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
તો આજે આપણે જઈ રહ્યા છીએ ફરીથી કર્મયોગ આવી રહ્યું છે. એક તો ત્રીજો આપણે કર્મયોગ શીખી ગયા છીએ અને ફરીથી અહીંયા આવી રહ્યું છે કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. યસ, હરે કૃષ્ણ પ્રભુજી. આ સ્લાઇડમાં નથી ને એડ? ના, એ અલગથી શેર કરું. અચ્છા, તો હમણાં તમે કરી શકશો? હા, કરી દો. ઓકે પ્રભુજી, સ્ટોપ કરો સ્ક્રીન શેર. હા. ઓકે, તો પાંચમા અધ્યાયની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, પરંતુ એનાથી પહેલા તમને એક જે ગોલોક ચાર્ટ છે એ હું બતાવવા ઈચ્છું છું, કારણ કે જેનાથી આપણને ખબર પડે કે આપણે બધા હમણાં ક્યાં છીએ અને ઓરિજિનલ એડ્રેસ આપણા બધાનું કયું છે, જવાનું ક્યાં છે એ આપણને ખબર પડે. તો એટલા માટે આપણે સમજીશું ગોલોક ચાર્ટ. તો તમારી સમક્ષ હમણાં જ સ્ક્રીન શેર કરવામાં આવશે અને આપણે બધા સાથે મળીને જોઈશું કે આપણે બધા ભૌતિક જગતમાં છીએ ને ભૌતિક જગત કયો છે, આધ્યાત્મિક જગત કયો છે, બંનેમાં ફરક શું છે, એ બધું આપણે જોઈશું આજના આ ગોલોક ચાર્ટમાં. જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપીજન વલ્લભ ગિરિવરધારી, યશોદાનંદન વ્રજજન રંજન, યશોદાનંદન વ્રજજન રંજન, યમુના તીરા વનચારી, જય યમુના તીરા વનચારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપીજન વલ્લભ ગિરિવરધારી, યશોદાનંદન વ્રજજન રંજન, યશોદાનંદન વ્રજજન રંજન, યમુના તીરા વનચારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી. ઓકે પ્રભુજી, વધારે ટાઈમ લાગવાનો છે તો આપણે એન્ડમાં લઈશું. થઈ રહ્યું છે શેરિંગ? ઓકે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જય રાધા માધવ કુંજ બિહારી,
जय राधा माधवा कुंज बिहारी, जय गोपी जन वल्लभा गिरिवरधारी, यशोधनंदन व्रज जन रंजन, यशोदानंदन व्रज जन रंजन, यमुना तीरा वनचारी, जय राधा माधव कुंज बिहारी। हरे कृष्ण। तो गोलोक चार्ट છે એ આપણે આ સેશનના એન્ડમાં આપણે જોઈશું. તો આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું. અધ્યાય 5 કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. તો અધ્યાય 5 ની ઝાંખી તમારી સમક્ષ છે. 4 ભાગોમાં વિભક્ત એને કરી શકાય છે. તો સંન્યાસ કે કર્મયોગ, અર્જુનજીને ફરીથી મૂંઝવણ થઈ રહી છે કે કયા માર્ગ ઉપર મારે જવું જોઈએ. કર્મયોગ જે છે એ સંન્યાસ કરતા સરળ છે, ભગવાન જણાવવાના છે. અને નિષ્કામ કર્મ જે બંધનમાંથી મુક્ત કરે છે, કર્મ બંધનથી આપણને મુક્ત કરે છે, એવા નિષ્કામ કર્મની અહીંયા વાત કરવાના છે. અને સર્વોચ્ચ પર ધ્યાન કેન્દ્રિત કરીને મુક્તિ પ્રાપ્ત કેવી રીતે કરી શકીશું એ ભગવાન જણાવવાના છે. તો શરૂઆત કરીએ. અર્જુનજીની ફરીથી મૂંઝવણ થઈ છે. શું કામ મૂંઝવણ થઈ રહી છે આપણે જોઈશું. તો અધ્યાય 5 અને શ્લોક નંબર 1 તમારી સમક્ષ છે. અર્જુન ઉવાચ સંન્યાસ કર્મણા કૃષ્ણ પુનર્યોગમ ચ શંસસી યચ્છ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. શું પૂછી રહ્યા છે અર્જુનજી હવે? હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. આખું દિવ્ય જ્ઞાન જયારે ભગવાન આપી દે છે અને પાછળથી એના જે છેલ્લા શ્લોકમાં ભગવાને શું કીધું હતું કાલના અધ્યાયના, કે ઉભો થા અને યુદ્ધ કર. તો ફરીથી અર્જુનજીને તો એમ થાય છે કે હવે ફરીથી યુદ્ધ માટે કહી રહ્યા છે. હમણાં તો જ્ઞાન આપ્યું છે, તો જ્ઞાન માર્ગ ઉપર આગળ વધવું એ સારું રહેશે મારી માટે, એ ફરીથી એક્શન લેવા માટે કહી રહ્યા છે. તો એક્શન કરું, યુદ્ધ કરું, કયું વધારે સારું છે? તો ફરીથી અહીંયા કૃષ્ણને પ્રશ્ન પૂછી રહ્યા છે. તો શું કામ આવી જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, જે ગેરસમજ છે અર્જુનજીને થઈ રહી છે? કારણ કે શુષ્ક માનસિક અટકળો કરતા ભક્તિમય સેવા શ્રેષ્ઠ છે એ ભગવાન જણાવે છે. તો બીજા અધ્યાયના શ્લોક નંબર 11 થી લઈને 30 માં શું જણાવેલું છે કૃષ્ણ દ્વારા? કે આત્માનું જ્ઞાન આપેલું છે કે આપણે શરીર નથી, આત્મા છે. હવે અર્જુનજીને તો આમે યુદ્ધ કરવાનું નહોતું, તો આત્મા માટે તો કોઈ કામ રહેતું જ નથી. તો અર્જુનજી પૂછે છે કે આત્મા છે તો પછી શું કામ હું યુદ્ધ કરું? તો ભગવાન ફરીથી એમને સમજાવે છે. કેટલી વાર છે? 31 થી લઈને 37 સુધીમાં નિયત ફરજ સમજાવે છે ભગવાન કે ના, નિયત ફરજ છે એ તો તારે કરવી જ જોઈએ. આનાથી તો કોઈએ પણ છૂટવું જોઈએ નહીં, બધાને નિયત ફરજો કરવી જોઈએ. પછી 42માં શ્લોક થી 45માં શ્લોક સુધીના શું વાત કરી હતી? કે ફળદાયી પ્રવૃત્તિઓને લીધે આત્માનું ફસાવવું. જે ફળદાયી પ્રવૃત્તિ માટે સકામ કર્મ છે કે હા એના બદલામાં મારી સાથે મને આ મળવું જોઈએ, આવી જે પ્રવૃત્તિઓ છે આપણી, તો એના લીધે શું થાય છે? આત્મા જે છે આપણું ફસાઈ જાય છે. અને ફરીથી બીજા જ અધ્યાયના 46માં શ્લોક થી લઈને 53માં શ્લોક સુધીમાં શું સમજાવ્યું ભગવાને? તો ભક્તિમય સેવા દ્વારા ઉપાધિથી છૂટવાની આખી પ્રક્રિયા છે એ સમજાવી હતી. અને પછી એના પાછળ આપ્યું હતું ત્રીજો અધ્યાય. તો ત્રીજો અધ્યાય જે હતું કર્મયોગ, જેના 17 અને 18 બે શ્લોકોમાં ભગવાને શું જણાવ્યું હતું? કે જ્ઞાનમાં વ્યક્તિ માટે કોઈ ફરજ રહેતી નથી. જો તું જ્ઞાન માર્ગ ઉપર આગળ વધશે ને તો ફરીથી તને કોઈ ફરજ કરવાની આવશ્યકતા રહેશે નહીં. તો હવે અર્જુનજીને લાગે છે કે જ્ઞાન માર્ગ બતાવી રહ્યા છે તો એનામાં જ હું આગળ વધું, તો પછી કર્મ કરવાની શી જરૂર છે? તો પછી અધ્યાય 4 આવ્યું કાલનું, જેમાં શ્લોક નંબર 33માં તમામ પ્રકારના ત્યાગ કાર્યો જ્ઞાનમાં પરિણમે છે તે સમજાવ્યું હતું. કે જેટલા પણ ત્યાગ કાર્ય છે, ત્યાગ કેવું કરવું જોઈએ એ ભગવાને જણાવ્યું હતું ને, કે ત્યાગ કયું સાચું છે અને કયું ખોટું છે. તો બધું છોડીને ગુફામાં ચાલ્યા જઈએ, પરંતુ જો વિષય ઇન્દ્રિય સુખ માટે જો ચિંતન સતત ચાલ્યા કરે તો પછી શું કીધું હતું ભગવાને? તો મિથ્યાચાર છે. તો એના કરતા તો ભગવાને કીધું હતું કે ત્યાગ જે છે એ કેવું હોવું જોઈએ? તો
તો ત્યાગ જો સાચો ત્યાગ કરીએ તો એ જ્ઞાનમાં પરિણમે છે. અને ચોથા અધ્યાયના છેલ્લા શ્લોકમાં કીધું હતું ને ફરીથી કે ઉભો થા અને યુદ્ધ કર. તો હવે અર્જુનજીને ફરીથી કન્ફ્યુઝન થઈ રહ્યું છે કે ત્યાગ કરવો કે કામ કરવું, યુદ્ધ કરવું મારી માટે શ્રેષ્ઠ છે, કયું સારું છે, કર્મ સંન્યાસ કે કર્મ યોગ. આપણે કાલના જે પરમ દિવસનો અધ્યાય હતું કર્મ યોગ, એમાં આપણે જોઈ ગયા હતા કે કર્મના બધા પ્રકારો જોયા હતા અને કેવું કર્મ છે એ શ્રેષ્ઠ ગણાય છે એ પણ આપણે જોઈ ગયા હતા. તો અહીંયા તમારી સમક્ષ બે પિક્ચર છે, બે ઓપ્શન છે, તો બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે તમે મને જણાવો. કર્મ બધા કર્મ છોડીને એટલે કે કર્મેન્દ્રિયોથી સંન્યાસ લેવાનું ભગવાને કીધું હતું. કાંઈ કર્મ કરવાનું નથી, ગુફામાં જઈને બેસી જવાનું છે, ઓમ આમ કરીને બેસી જવાનું, આ શ્રેષ્ઠ છે. અથવા તો કર્મ યોગ કરવાનું. કર્મ યોગ કોને કહેવાય આપણે ડિટેલમાં જોઈ ગયા હતા ત્રીજા અધ્યાયમાં. તો તમે મને જણાવો કયું શ્રેષ્ઠ છે. હરે કૃષ્ણ. કૃષ્ણ માટે કર્મ કરવું કયું શ્રેષ્ઠ છે. કર્મ સંન્યાસ છોડી દેવું બધું કે કૃષ્ણ માટે કર્મ કરવું. કૃષ્ણ માટે કરવું, કર્મ કરવું. કે કર્મ યોગ વધારે સારું છે. કેપીજી પણ લખી રહ્યા છે કર્મ યોગ. યસ એક્ઝેક્ટલી. તો કર્મ યોગ છે એ વધારે સારું છે. બધું છોડીને આપણે જો ચાલ્યા જઈએ, ભગવાને કીધું હતું ને કેવું મિથ્યાચાર, ત્યાં જો તમે બધો છોડીને સંન્યાસ લઈને છોડો ઘરબાર ઓર ચલો હરિદ્વાર, એવી રીતના જો નીકળી પણ ગયા તમે, પરંતુ મનમાં જો સતત ચિંતન છે તમારું, કયું ચિંતન છે કે હા હું સંન્યાસ લઈને આવી ગયો, હવે અહીંયા તો કોઈ વ્યવસ્થા નથી મારી, માંદો પડે તો કોણ મારી પૂછા કરશે. અને ત્યાં ઘરમાં કેટલી પણ પત્ની જે છે એ મારી કેટલી પણ ઝઘડાળુ હતી, પરંતુ 2 ટાઈમનું ભોજન તો આપતી જ હતી, સાંજે ઘરે આવીએ ત્યારે ચાય તો આપતી જ હતી, તમારો દિવસ કેવું ગયો એવું તો મને પૂછતી જ હતી. તો એના કરતા તો ત્યાં વધારે હું સુખી હતો. તો સતત ચિંતન જો તમારું આવું જ ચાલે છે તો પછી એના કરતા તો ભગવાને કીધું હતું કે તમે ત્યાં જ રહો, ગ્રસ્ત જીવનમાં રહો, અને ત્યાં રહીને જે કંઈ પણ તમારી એક્ટિવિટીઝ છે, જે કંઈ પણ તમારા કામ છે એના સેન્ટરમાં તમે કૃષ્ણને લઈ આવો, કૃષ્ણ માટે કર્મ કરો. તો પછી એ કર્મયોગ થઈ ગયો, તો એ વધારે શ્રેષ્ઠ છે. તો હવે ભગવાન જે છે એ આન્સર આપી રહ્યા છે બીજા શ્લોકમાં અર્જુનજીની શંકા જે છે એ દૂર કરવા માટે. સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેય સકરાવુભો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. એના પહેલાના જે શ્લોકમાં અર્જુનજીએ શું માંગ્યું, ફરીથી અર્જુનજીએ ભગવાન પાસેથી શું માંગ્યું હતું, શ્રેય. તો અર્જુનજી જ્યારે પણ ભગવાન પાસેથી માંગે છે ત્યારે શું માંગે છે, શ્રેય માંગે છે. તો બીજા અધ્યાયમાં પણ આપણે જોઈ ગયા હતા ને કયો શ્લોક હતો જેમાં શ્રેય વિશે વાત કરી હતી અર્જુનજીએ. હરે કૃષ્ણ. જ્યાં આપણે શ્રેય અને પ્રેયનો જે ડિફરન્સ છે એ પણ આપણે જોયું હતું. મેં તમને કીધું હતું કે શરણાગતિનો શ્લોક પણ એને કહેવામાં આવે છે. કઈ શ્લોક હતું, શ્લોક નંબર શું હતું, કોઈને યાદ છે. હરે કૃષ્ણ. બીજા અધ્યાયનું 2.7 શ્લોક યાદ છે બધાને. શરણાગતિનો શ્લોક મેં કીધું હતું તમને કે અર્જુનજી છે જ્યારે પણ ભગવાન પાસે માંગે છે ત્યારે શ્રેય માંગે છે. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતઃ યચ્છ્રેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ માં ત્વામ પ્રપન્નમ. શરણાગતિ સ્વીકારી હતી ને, શિષ્ય પોતાને માન્યું હતું ને ભગવાનને ગુરુના સ્થાને. તો આવી રીતે દીક્ષા ભગવાનની સ્વીકારી હતી ને 2.7 માં મેં કીધું તો તમને શરણાગતિનો શ્લોક એને કહેવામાં આવે છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો ત્યાં ભગવાન પાસેથી શ્રેય માંગે છે. અને હમણાં આ અધ્યાયના પહેલા શ્લોકમાં પણ આપણે જોઈ ગયા છે કે ભગવાન પાસેથી અર્જુનજી શ્રેય માંગે છે. જ્યારે પણ અર્જુનજી માંગે છે ત્યારે શ્રેય એટલે કે લોંગ ટર્મ માટે જે બેનિફિશિયલ હોય. પ્રેય તો મને દેખાઈ રહ્યું છે ભગવાન, જો હું જીતી જાઉં તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય મને મળી જશે, પરંતુ શ્રેય મને તમે બતાવો કે શ્રેય મારી માટે કયું છે જે મારી માટે લાંબા ગાળા માટે કલ્યાણકારી હોય. તો અહીંયા ભગવાન બીજા શ્લોકમાં શું આન્સર આપી રહ્યા છે, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. જો મુક્તિની વાત કરીએ તો બંને ઠીક છે, કર્મનો ત્યાગ કરી દે તું અને ભક્તિયુક્ત કર્મ કર, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ વધારે શ્રેષ્ઠ છે. અહીંયા ભગવાન પોતે જણાવી રહ્યા છે. હવે ઘણા લોકો છે, ઘણા લોકોને એમ થાય કે પ્રભુપાદજી છે ને કે કોઈ પણ શ્લોક લઈ લો, કોઈ પણ શ્લોકનો ભાવાર્થ લઈ લો, ભગવદ ગીતાનો કોઈ પણ અધ્યાય લઈ લો, કર્મયોગ ચાલતું હોય, જ્ઞાન યોગ ચાલતું હોય,
અથવા તો ધ્યાન યોગ ચાલતું હોય, કોઈ પણ અધ્યાયના કોઈ પણ શ્લોકમાં કાંઈ લખેલું હોય, યોગ લખેલું હોય એટલે ભક્તિ, ત્યાં ભક્તિને એડ કરી દે. કર્મની વાત થઈ રહી છે તો પણ ભક્તિ, જ્ઞાનની વાત થઈ રહી છે તો પણ ભક્તિ. તો શું કામ તમારા પ્રભુપાદજી છે એ શું કામ બધી જગ્યાએ ભક્તિને જ વધારે ફોકસ કરી રહ્યા છે? કારણ કે પ્રભુપાદજી જે છે એ સાર ભગવદ ગીતાનો પકડી લે છે. ભગવાન હવે કાલના 6થા અધ્યાયમાં આપણે જોઈશું કે 6.47 જે શ્લોક જ્યારે આવે છે ત્યારે ભગવાન પોતે યોગનો સાચો અર્થ શું જણાવે છે, ભગવાનને કેવા યોગી શ્રેષ્ઠ છે એ જણાવે છે, ભગવાન કેવા યોગી પ્રિય છે એ જણાવે છે. તો ભગવદ ગીતાનો, આખા ભગવદ ગીતાનો સાર જ ભક્તિ છે. તો પ્રભુપાદજી શું કરે છે કે હવે ઘણા બધા લોકો એવા હોય છે, પ્રભુપાદજીને ખબર હતી ત્યારે જ, કે કોઈ જો ભગવદ ગીતા લે અને ફક્ત પહેલું એક જ પાન વાંચે તો પ્રસ્તાવના જ વાંચે તો, એનાથી આગળ ન જાય તો, અથવા તો એક અધ્યાય વાંચે અથવા તો 2 અધ્યાય, 3જા અધ્યાયથી આગળ ન વધે તો પ્રભુપાદજી છે એ સ્ટાર્ટિંગથી જ જે સાર છે એ સ્ટાર્ટિંગથી જ આપી દે છે. કારણ કે ભગવાનના ભક્ત હોય એ કેટલા અહેતુકી કૃપા કરતા હોય છે, ખૂબ કૃપાળુ હોય છે. તો પહેલાથી જ સાર આપી દે છે કે આ પ્રસ્તાવના જ વાંચે તો પણ એને ખ્યાલ આવી જાય કે ભગવદ ગીતાનો સાર શું છે. તો ભગવાન કારણ કે અહીંયા પોતે પણ જણાવી રહ્યા છે કે કર્મના પરિત્યાગ કરતા શ્રેષ્ઠ શું છે, તો ભક્તિયુક્ત કર્મ કરવું એ શ્રેષ્ઠ છે. ધર્મના 6 પ્રકારો આપણે જોઈશું. એક વિધર્મ હોય છે, જે અધર્મ, એટલે કે શાસ્ત્રોમાં જેનું વર્ણન કરેલું છે એના કરતા બધું ઉલટું કરવાનું, એ થઈ ગયું વિધર્મ. પછી આવે છે કે પરાધર્મ. પરાધર્મ શું છે, તો ધાર્મિક સિદ્ધાંતો જેના માટે અયોગ્ય છે. ઉપધર્મ, અન્યને ભૌતિક રીતે મદદ કરવી. ઘણા લોકો છે ને કે કરતા હોય છે સમાજ સેવા ના નામ નીચે જે કંઈ પણ કરીએ તો એ થઈ ગયું ઉપધર્મ. ઉપધર્મને જ ઘણા બધા લોકો ધર્મ માની લેતા હોય અને એના જ અનુસાર પોતાના કર્મો કરતા હોય છે. પછી આવે છે કે ચલાધર્મ. ચલાધર્મ છે છેતરપિંડી ધર્મ. તો જે શકુની જે અપનાવે છે આ છે ચલાધર્મ. ધર્મ આભાસ, એટલે કે દંભી ધર્મ છે, સિદ્ધાંતો જે ધાર્મિક દેખાય છે પણ હોતા નથી, ધર્મનો આભાસ છે. તો આવો એક ધર્મ હોય છે. અને સૌથી ઉત્કૃષ્ટ જેને માનવામાં આવે છે એ છે પરોધર્મ. 6 પ્રકાર છે ધર્મોના, સૌથી ઉત્કૃષ્ટ છે, સૌથી ઉત્તમ છે પરોધર્મ. પરોધર્મમાં શું જ્ઞાન આપવામાં આવે છે, તો આત્માનો શાશ્વત ધર્મ આપણને શીખવવામાં આવે છે. તો શું માનવ સેવા એ માધવ સેવા સમાન છે? તમારા માટે આ પ્રશ્ન છે. તમે મને બધા જ જણાવો કે બધા એ સાંભળેલું હશે ક્યાંય ને ક્યાંય. માનવ સેવા, આજકાલ આવા જે સ્લોગન્સ છે ને એ ખૂબ પ્રચલિત થઈ ગયા છે સમાજમાં. તો માનવ સેવા અને માધવ સેવા એક સમાન છે? હરે કૃષ્ણ. પેર ને માઉ હરે કૃષ્ણ. ઈસુ છે બોટાઈ કર માતાજી લખી છે કે યસ છે. ઓકે, બાકી બીજા બધાને શું લાગે છે? જેની જરૂર છે એ કાગળની. હરે કૃષ્ણ. શોભના માતાજી તમારો માઇક મ્યુટ કરજો. ઓકે, ડોક્ટર સ્મિતાજી, દર્શના ભટ્ટ માતાજી, હેતાર્થજી, માનસીજી, શું લાગે છે તમને બધાને? માનવ સેવા એ માધવ સેવા સમાન છે કે નથી? તમે પોતાની રાય અહીંયા આપી શકો છો. ઓકે, ઉર્વશીજી પણ લખી છે કે છે. ચલો આપણે જોઈશું. આગળ એક ઘટના આવે છે જેના સાથે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે માનવ સેવા અને માધવ સેવા સમાન છે કે નહીં, શાસ્ત્રમાં શું વર્ણન આપેલું છે. તો નૃગ રાજાની એક ઘટના આવે છે, સુંદર મજાની ઘટના છે. આ શ્રીમદ ભાગવતમની ઘટના છે. તો નૃગ રાજા કરીને એક સમ્રાટ હોય છે, ખૂબ જ સમૃદ્ધ એમનું રાજ્ય હોય છે ને એના એ પોતે સમ્રાટ હોય છે. તો શું કરે કે ખૂબ જ દાન કરતા હતા. દાનની પ્રતિક્રિયાઓમાં એમને ખૂબ રસ હતો ને ખૂબ દાન કરતા હતા. શું કામ? કારણ કે આ જન્મમાં તો મારી પાસે બધું જ છે, બધું મને મળ્યું છે, પરંતુ જો આગલા જન્મમાં મને કઈ મળશે કે નહીં, આટલું મોટું મારું સામ્રાજ્ય હશે કે નહીં, તો આવું એમને મનમાં ચિંતન હતું. તો જેના કારણે શું કરતા હતા કે દરરોજની એક નિયમ હતું એમનું કે દરરોજ સવારે એ બ્રાહ્મણોને કેટલી દાનમાં ગાયો આપતા હતા, તો 1 લાખ જેટલી ગાયો દરરોજ બ્રાહ્મણોને દાનમાં આપતા હતા. અને એ પણ કેવી ગાયો કે આખા એમના જે શિંગડા હોય છે એ સોનાના મઢેલા હોય, અને એમના ઉપર જે વસ્ત્રો હોય છે એ રેશમી વસ્ત્રો હોય, અને બધા અલંકારોથી સૃજ
આવી સજ્જ એવી જે ગાયો હોય છે ને એમની જે પગની ખરી છે એ ચાંદીની મઢેલી હોય. તો આવી રીતે સુંદર શણગારેલી રત્નોથી આભૂષણોથી આવી કેટલી ગાયો દાનમાં આપતા બ્રાહ્મણોને, તો રોજની 1 લાખ ગાયો દાનમાં આપે એવું એમનું નિયમ હતું. એક દિવસ શું થાય છે કે દાનમાં આપી દે છે એક બ્રાહ્મણને ગાય, 1 લાખ ગાયો આપી દે છે અને એ બ્રાહ્મણ પોતાની ગાયો લઈને ઘરે નીકળી જાય છે. અને પછી શું થાય, તો એ બ્રાહ્મણ જયારે જોઈ છે તો એક ગાય એને ઓછી દેખાય છે, તો એ બધાને પૂછતો જાય છે કે આવી એક કોઈ ગાય તમે જોઈ છે? મારી એક ગાય મને નથી દેખાતી. હવે ત્યારે તો કેવું હતું, સીસીટીવી કેમેરા તો નહોતા, તો બધાને પૂછીને એ જાય છે. તો પૂછતા એ જયારે પહોંચી જાય છે તો બધા એમને બતાવે છે કે અમે આ સાઈડમાં જોઈ છે. તો ગાય જે રાજા હતો ને, તો રાજાની જ્યાં ગાયો રહેતી હતી, તો એ ગાયના જે થણ હોય છે એમાં મિક્સ થઈ જાય છે આજે એની પેલા બ્રાહ્મણની જે ગાય હતી. તો બ્રાહ્મણ શોધતા જાય છે તો રાજાની પાસે, તો ત્યાં એને ખબર પડે છે કે અહીંયા એની ગાય છે. અને જોઈ છે તો શું, તો આ જે મૃગરાજા હતા એમનું જે નિત્યક્રમ હતું કે રોજ દાન આપતા હતા બ્રાહ્મણોને, તો એવી જ રીતે એ દિવસે પણ એ બ્રાહ્મણને ગાયો દાનમાં આપી રહ્યા હતા. તો પહેલા બ્રાહ્મણની જે ગાય હતી એ તો રાજાની બીજી ગાયોમાં જઈને મિક્સ થઈ ગઈ, અને રાજાએ એ 1 લાખ ગાય જયારે બીજા બ્રાહ્મણને દાનમાં આપી દીધી, તો એ દાનમાં બીજા બ્રાહ્મણને ચાલી ગઈ. હવે આપણે જોવા જઈએ શાસ્ત્રોના અકોર્ડિંગ પણ, તો એક બ્રાહ્મણને આપેલી ગાય બીજા બ્રાહ્મણને આપવી ન જોઈએ. તો આ ભૂલ થઈ જાય છે મૃગરાજાથી. તો પેલો બ્રાહ્મણ આવીને કહે છે કે આ તો મારી ગાય છે, મને મારી ગાય જોઈએ છે. તો આ રાજા છે એ કહે છે કે હવે એ તો મારાથી દાનમાં અપાઈ ગઈ છે બીજા બ્રાહ્મણને, તો એના બદલામાં હું શું કરું છું, તમને બીજી 1 લાખ ગાયો આપી દઉં? તો પેલો બ્રાહ્મણ કહે છે ના હું કોઈ તમને લાલચી દેખાઉં છું, મને તો મારી જ પહેલી ગાય જોઈએ છે. તો આવી રીતે જે છે ત્યાં જે ઘટના બને છે, જેના કારણે મૃગરાજા છે એને બહુ ખોટું લાગી જાય છે. એનો મન છે ને ખૂબ દુઃખી થઈ જાય છે કે આ શું થઈ ગયું મારાથી, આટલી મોટી ભૂલ થઈ ગઈ. તો એ સતત એના ચિંતનમાં હોય છે અને થોડાક દિવસ પાછળ એનું મૃત્યુ થઈ જાય છે. મૃત્યુના પછી શું થાય કે યમરાજની પાસે જયારે પહોંચી જાય, તો યમરાજ છે એને પૂછે છે કે જો રાજા, તે તો ખૂબ સારા કર્મો કર્યા છે, તને તો સ્વર્ગનું જે છે ને સ્વર્ગના સુખો ભોગવવા મળે, પરંતુ તારી પાસેથી એક ભૂલ થઈ ગઈ છે. તો જેમ પરંતુ કહે છે તો મૃગરાજાને ખ્યાલ આવી જાય છે કે પહેલી ઘટના જે ગાયવાળી ઘટના હતી, તો કહે છે કે હા ભૂલ તો મારાથી થઈ ગઈ છે, તો જેના કારણે તને એક સજા પણ ભોગવવી પડે. તો તમે ચોઈસ કરી શકો છો બંનેમાંથી, તમને પહેલા સ્વર્ગનું જે છે સુખ ભોગવવું છે અથવા તો તમને પહેલા સજા ભોગવવી છે. શું તમારે ભોગવવું છે એ તમે ડિસાઈડ કરી શકો છો. તો મૃગરાજા કહે છે કે અચ્છા તો સજા પણ છે, તો એક કામ કરો ને, તો પહેલા મને મારી સજા જ આપી દો, એ હું પહેલા ભોગવવા તૈયાર છું. તો યમરાજ છે એને કહે છે કે ઠીક છે, તો તમને મોટી ગરોળી બનીને તમને મૃત્યુલોક ઉપર ઘણા વર્ષો સુધી રહેવું પડશે. અને મૃગરાજા જે છે અહીંયા આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે આટલી મોટી ગરોળી બનીને એક કુવામાં, જે દ્વારિકાની નજીક હોય છે એ કુવામાં એ નિવાસ કરે છે. આટલી મોટી ગરોળીના રૂપમાં કેટલાક વર્ષો સુધી દ્વાપર યુગમાં જે રામાયણ છે, રામાયણના ઉત્તરકાંડમાં આ ઘટનાનું વર્ણન આવે છે કે રામ જે છે એ બતાવે છે કે આ જે છે ગરોળી એનું ઉદ્ધાર મારે કરવાનું છે, પરંતુ હમણાં નહીં, કૃષ્ણ અવતારમાં. તો ત્યારથી લઈને છેક જયારે દ્વાપર યુગમાં કૃષ્ણ આવે છે ત્યાં સુધી, એટલા સમયગાળા સુધી, હજારો લાખો વર્ષો સુધી આ જે મૃગરાજા છે એને આ ગરોળી બનીને એ કુવામાં રહેવું પડે છે. પછી એક દિવસની ઘટના આવે છે કે દ્વારિકાની નજીક આ કુવો હોય છે. તો એક દિવસ દ્વારિકાધીશ છે એ પોતાના બાળકો સાથે ફરવા માટે નીકળે છે, અને ફરવા માટે જાય તો જતા એ એરિયામાં જ્યાં આ ગરોળી મૃગરાજા રૂપે ગરોળી હતી એ એરિયામાં પહોંચી જાય છે. તો ચાલતા શું થાય કે ત્યાં એ જે બાળકો હોય છે દ્વારિકાધીશના, એમને તરસ લાગી જાય છે. તો પછી એ જઈને શોધે છે આજુબાજુ, કારણ કે એ જમાનામાં કેવું હતું, બિસ્લેરી વોટરનું અથવા તો મિનરલ વોટરનું જમાનો નહોતો ને, તો પાણીના જે નેચરલ સ્ત્રોત હતા એ જેટલા શુદ્ધ હતા. તો શોધે છે કે આજુબાજુ કઈ નદી છે અથવા તો કુવો છે. તો આ કુવા ઉપર એમની નજર જાય છે અને ત્યાં બધા બાળકો મળીને જાય છે પાણી લેવા માટે. તો જોઈ તો શું, એમાં એટલી મોટી ગરોળી એમને દેખાય છે. તો જે કોઈ પણ ભગવાન સાથે લીલામાં સંમિલિત થાય છે એ બધા કોણ હોય છે? હવે જે કોઈ પણ સંતાનો બનીને આવ્યા છે અહીંયા ભગવાનની કૃષ્ણ અવતારમાં, તો એ બધા દેવતાઓના અંશ છે. તો એમનામાં પણ ખૂબ કરુણા હોય છે. ગરોળીને જોઈ છે તો એમને લાગે છે કે આપણે એને બહાર કાઢવું જોઈએ, ખૂબ હેરાન થઈ રહી છે અહીંયા. તો
તો પ્રયત્ન તો ખૂબ કરે છે, જાય છે ત્યાંથી વેલ હોય એ તોડીને અહીંયા લઈ આવે અને ગરુડીને આપે ને ખૂબ પ્રયત્ન કરે, પરંતુ એ કાઢી શકતા નથી, અસફળ રહે છે એમના બધા પ્રયત્નો. પછી શું કરે છેલ્લે તો પોતાના પિતા પાસે જાય છે અને પિતાજીને હાથ પકડીને લઈ આવે છે કે ચાલો ને અમારી સાથે ચાલો, ત્યાં જો કેટલી મોટી ગરોળી છે. અને પછી આપણા દ્વારિકાધીશ છે, આપણા કૃષ્ણ છે, એ જયારે આ કુવામાં જોય છે તો જો કેવી રીતે હાથ લંબાવી રહ્યા છે, હાથ લંબાવીને જેમ સ્પર્શ કરે છે ને એ ગરોળીને, તો એ ગરોળી માંથી તરત જ મૃગ રાજાના રૂપમાં પરિવર્તિત થઈ જાય છે. તો પૂછે છે ભગવાન એને મૃગ રાજાને કે આ કેવી રીતે બન્યું? ભગવાન તો બધું જાણતા જ હતા, કારણ કે રામ અવતારમાં જયારે આવ્યા હતા ત્યારે પણ એમને જાણ હતી, અને અહીંયા કૃષ્ણ અવતારમાં આવે છે ત્યારે પણ ઓબ્વિયસલી એમને જાણ જ છે, પરંતુ પૂછે છે. તો મૃગ રાજા છે એ કહે છે ભગવાન તમે તો અંતર્યામી છો, પરંતુ જો તમે મને પૂછી રહ્યા છો તો હું તમને જણાવું છું કે મેં છે ને ખૂબ ગાયો છે એ દાનમાં આપી હતી, પરંતુ મારાથી એક ભૂલ થઈ ગઈ હતી, જેના કારણે મને આ ગરોળીના રૂપમાં અનેકો વર્ષો સુધી મને અહીંયા રહેવું પડ્યું છે. પરંતુ મારાથી ને એક સારું કામ પણ થયું હતું કે મારા રાજ્યમાં ને એક વખત બ્રાહ્મણો આવ્યા હતા, અને એ બ્રાહ્મણોએ મને કીધું હતું કે અમે રાધા કૃષ્ણનું મંદિર નિર્માણ કાર્ય કરી રહ્યા છીએ, તો એના માટે તમે અમને યોગદાન આપો. તો એના માટે મેં એમને યોગદાન આપ્યું હતું, મેં દાન કર્યું હતું. અને બીજું એ બ્રાહ્મણોએ મને કીધું હતું કે અમને ને ભાગવતમની અમુક પ્રતો છે એ જોઈએ છે. પ્રિન્ટિંગ મશીન તો એ જમાનામાં નહોતા, તો પછી રાજા શું કરે, પોતાના મંત્રીઓને આદેશ કરે છે કે અમુક પ્રતો એમને જોઈએ છે, તો તમે હાથથી લખવાનું ત્યારે એવું સમય હતું, તો પછી મંત્રીઓ પાસેથી એ એવી વ્યવસ્થા કરે છે કે અમુક પ્રતો જે છે બનાવીને એમને આપે. તો એનાથી શું થાય છે કે એ જે બ્રાહ્મણ હતા પ્રસન્ન થાય છે અને એ આશીર્વાદ આપે છે ત્યારે કે તમે જે છે ભગવાનના મંદિર નિર્માણ કાર્ય માટે અને ભાગવતમ માટે તમે દાન કર્યું છે, તો તમને એક વખત ભગવાનનો સાક્ષાત્કાર થશે, ભગવાનના તમને દર્શન થશે. તો એટલા માટે આજે તમારા હાથથી મારો ઉદ્ધાર થયું છે. તો આ ઘટના સાથે શ્રીમદ ભાગવતમની ખૂબ મોટી ખૂબ સુંદર ઘટના છે. તો આ ઘટનાથી આપણે શું સમજી શકીએ કે કેટલા પણ દાન કરી લો. હવે દાન એટલે કેટલો દાન પહેલા તો કરતા હતા, હમણાં આપણે જે કંઈ પણ કરીએ છીએ એ તો કાંઈ જ નથી એની સામે. તો મૃગ રાજા તો કેટલું દાન કરતા હતા, 1 લાખ રોજની ગાયો દાનમાં આપતા હતા, એ પણ આભૂષણોથી સજ્જ, રેશમી વસ્ત્રોથી સજ્જ. એટલું દાન તો આપણે કરી જ ન શકીએ. તો પણ શું થયું, કારણ કે આપણે જોઈ ગયા હતા ને સકામ કર્મ, નિષ્કામ કર્મ અથવા તો વિકર્મ, આ ત્રણેય પ્રકારના કર્મો છે આપણને બાંધે છે. અને જે આપણે અકર્મ કરીએ, અકર્મ થયું હતું ને રાજા પાસેથી કૃષ્ણ મંદિર માટે દાન આપ્યું હતું, શાસ્ત્રોમાં એનો ઉલ્લેખ છે, વરાહ પુરાણમાં ઉલ્લેખ છે અને ઘણા બધા પુરાણોમાં એનો ઉલ્લેખ આવે છે, શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે જયારે રાધા કૃષ્ણના મંદિર માટે તમે દાન આપો છો તો એનાથી શું થાય છે કે તમારી જેટલી 7 પેઢીઓ છે ને એ બધાની દુર્ગતિ થવાથી એ બચી જાય છે, બધાનો ઉદ્ધાર થાય છે. ખૂબ મહત્વ હોય છે. 17મા અધ્યાયમાં આપણે હજી ડિટેલમાં જોઈશું દાન વિશે ભગવાન શું કહે છે. તો આ ઘટનાથી આપણને સમજવું જોઈએ કે જે ફળદાયી પ્રવૃત્તિઓ છે, એ સકામ કર્મ છે, આપણને બાંધે છે. એક ભૂલ થઈ ગઈ જેના કારણે એ ફસાવી જ દે છે આપણને. તો દાન કેવી જગ્યાએ કરવું જોઈએ, કેવું દાન હોવું જોઈએ, અકર્મ જે કંઈ પણ આપણે કરીએ, આપણે વાત થઈ હતી ને 3જા અધ્યાયમાં જ, તો આપણને એ બાંધતું નથી. કૃષ્ણ પ્રીત્યાર્થી જે કંઈ પણ કરીએ છીએ એ આપણને બાંધતું નથી. 3જા અધ્યાયમાં પણ ભગવાને કીધું હતું ને કે તું યજ્ઞ અર્થાર્થી વિષ્ણુ પ્રીત્યાર્થી કર્મ કર, અન્યથા જે કંઈ પણ કર્મ કરશે એનું તને કર્મ બંધન થશે. તો આની સાથે આપણે સમજી શકીએ કે માનવ સેવા એ માધવ સેવા નથી. એ ખૂબ ક્લિયર આપણને બધાને હોવું જોઈએ કે જે માનવ સેવા છે એ શાસ્ત્રમાં ક્યાંય વર્ણન નથી કે એ માધવ સેવા સમાજ છે. તો આનો અર્થ શું છે, સારા કર્મો કરવાનું છોડી દઈએ, અમે દાન કરવાનું નહીં, સારા કર્મો કરવાના નહીં, અનાથ આશ્રમમાં દાન કરીએ છીએ, વૃદ્ધાશ્રમમાં કરીએ છીએ, અથવા તો અન્નદાન કરીએ છીએ, કરવાના કે નહીં કરવાના? તો ભગવાન પોતે કહે છે 17મા અધ્યાયમાં, 18મા અધ્યાયમાં શું કહે છે કે યજ્ઞ, દાન અને તપ ક્યારેય પણ છોડવા નથી, પરંતુ એ યોગ્ય સ્થાને થવા જોઈએ. આપણે આગળના જે અધ્યાય છે એમાં ડિટેલમાં આ વિશે હજી ચર્ચા કરીશું. તો હવે ત્યાગની વાત થઈ રહી છે, અર્જુનજી ત્યાગ વિશે પૂછી રહ્યા છે. તો ત્યાગની યોગ્ય સમજણ માટે આપણે અહીંયા ભક્તિ રસામૃત સિંધુ જે શ્રીલ રૂપ ગોસ્વામી દ્વારા રચિત છે એમાંનો એક શ્લોક અહીંયા લઈએ છીએ, જેનો અનુવાદ હું તમારી સમક્ષ વાંચું છું. જ્યારે મુક્તિ મેળવવા માટે આતુર વ્યક્તિઓ પરમ પુરુષ ભગવાનને લગતી વસ્તુઓનો ત્યાગ કરે છે, તેમને ભૌતિક માની લે છે,
ત્યારે તેમનો ત્યાગ જે છે એ અપૂર્ણ કહેવાય છે, હલગું કહેવાય છે. આવો જે ત્યાગ છે, હવે જે ત્યાગ એટલે કે બધી વસ્તુઓ છોડી દેવી બસ, એ સાચો ત્યાગ નથી. સાચો ત્યાગ કયો છે કે તમારી પાસે જે કંઈ પણ છે એને કૃષ્ણની સેવામાં લગાવવું, એ જ તમારો સાચો ત્યાગ છે. અને કૃષ્ણ માટે જે કંઈ પણ આપણે યુઝ કરી શકીએ છીએ, તો આવી વસ્તુઓ જે છે ને એ જરૂરથી આપણે જે છે વસ્તુ ઉપયોગમાં લાવવી જોઈએ. અને કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર માટે, કૃષ્ણ માટે એ આપણે યુઝ કરવી જોઈએ. એક સંત હતા, જયારે પ્રભુપાદજી USA માં હતા ને ત્યાંની ઘટના છે. તો એમણે મૌન વ્રત ધારણ કરી લીધું હતું. તો પ્રભુપાદજી પોતાના શિષ્યોને કહેતા હતા કે આવું કાર્ય ક્યારેય કરવું જોઈએ નહીં. ભગવાને આપણને બધાને જીવા આપી છે, તો જીવાનો આપણે યુઝ કરવો જોઈએ. કોના માટે ઉપયોગ કરવો જોઈએ? તો કૃષ્ણના પ્રચાર માટે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. મૌન ધારણ કરવું, આ કેવું થઈ ગયું? તો અહીંયા જે શ્રીલ રૂપ ગોસ્વામી આપણને દર્શાવી રહ્યા છે, તો આવું બધું અધૂરો ત્યાગ છે, અપૂર્ણ ત્યાગ છે, ફલગુ વૈરાગ્ય છે. તો વૈરાગ્ય સાચું કયું છે? જે કંઈ પણ આપણી પાસે છે એ બધું આપણે કૃષ્ણની સેવામાં લગાવી દઈએ, તો એ આપણું થઈ ગયું સાચું ત્યાગ. તો કર્મયોગ કે કર્મ સંન્યાસ, તો આગળ જે છે ભગવાન જણાવી રહ્યા છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે, તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. કે કર્મફળનો તિરસ્કાર નથી કરવો અને ઈચ્છા પણ નથી રાખવી. એના પહેલા પણ 2.47 માં પણ ભગવાને કીધું હતું ને કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કે કર્મ પ્રત્યે ક્યારે પણ અનાસક્ત થવાનું નથી, કર્મના ફળ પ્રત્યે અનાસક્ત થવાનું છે. તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. હવે આપણા બધામાં જે દ્વંદ્વ હોય છે, અલગ અલગ પ્રકારના સુખ દુઃખ છે, લાભ હાનિ છે, એવા ઘણા પ્રકારના દ્વંદ્વ આપણામાં સતત હોય છે. તો એ બધા દ્વંદ્વોથી આપણે મુક્ત થઈ શકીએ અને આ જે ભૌતિક બંધન છે એને પાર કરી શકીએ. ક્યારે? જ્યારે આપણે ફળ પ્રત્યે અનાસક્ત રહીએ છીએ ત્યારે. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. અહીંયા ફરીથી ભગવાન જણાવી રહ્યા છે. શું જણાવી રહ્યા છે? કે જ્યાં સુધી તમે ભગવત ભક્તિમાં નહીં જોડાઓ અને કેવલ કર્મનો પરિત્યાગ કરી દીધો, આ વસ્તુ છોડવાની છે, છોડી દઈશું, બધું છોડી દઈશ, પરંતુ કેવું હોય છે કે આપણી જે ઇન્દ્રિયો છે એટલી પ્રબળ હોય છે, અને મન વિશે કાલના અધ્યાયમાં હજી ડિટેલમાં જાણીશું કે મન આપણું કેવું છે. તો ત્યાંથી ફરીથી આપણને ફોલ ડાઉન થવાના પૂરેપૂરા ચાન્સીસ રહે છે. તો પછી શું કરવાનું છે? તો આપણું જે મન છે એને ભક્તિમય સેવામાં પરોવી દેવાનું છે. હવે છોડવાનું, એક વાત અહીંયા થઈ રહી છે ત્યાગની. ત્યાગ એટલે કે બધું છોડી દેવાનું છે. તો એટલે કે વિરક્તિ છે. તો વિરક્તિ એ આપણે કરીએ ક્યારે કરી શકીએ? જ્યારે એનાથી પણ હાયર ટેસ્ટ આપણને મળે, ત્યારે જે લોઅર ટેસ્ટ છે ને એ પોતાની મેળે છૂટી જાય છે. હવે ખૂબ તરસ લાગી છે, તમને ખૂબ તરસ લાગી છે અને કોઈ પાણી લઈ આવ્યો છે, તો આપણે કહીએ કે ના, પાણીનો ત્યાગ કરવું છે, પાણીનું સેવન કરવાનું નથી, ત્યાગ કરી દેવાનું. ત્યાગ કરી શકાય? ના કરી શકાય. તો એ તો ના કહેશે, એ વ્યક્તિને તમે કહેશો કે ના, પાણીનો ત્યાગ કરવાનું છે, વસ્તુ છોડી દેવાની છે, તે કે ના, ખૂબ તરસ લાગી છે મને, હું તો પાણીનું સેવન કરીશ. પરંતુ જો તમે એની સામે મેંગો શેક લઈ આવતો, તો પછી એને કહો કે પાણીનો ત્યાગ કરવાનો છે, તો એ કરી શકશે? ખૂબ ઇઝીલી કરી શકશે, પાણીનો ત્યાગ કરી દેશે અને મેંગો શેક છે એનું ગ્રહણ કરી લેશે. શું કામ? કારણ કે એને તો હાયર ટેસ્ટ મળી ગયું છે, પાણી કરતા પણ હાયર ટેસ્ટ મળી ગયું, મેંગો શેક મળી ગયું છે. ખૂબ તરસ હતી અને મેંગો શેક મળે છે, તો લોઅર ટેસ્ટ જે છે, પાણીનો ટેસ્ટ છે, એ પોતાની મેળે છૂટી જાય છે. તો સેમ વે, જ્યારે આપણને કોઈ પણ વસ્તુ તમે કહો કે ના, આ તો તમારી માટે સારું નથી, આનો ત્યાગ કરી દો, તો એ ત્યાગ કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે. ક્યાં સુધી? જ્યાં સુધી આપણને એનાથી પણ વધારે હાયર ટેસ્ટ ન મળી જાય. તો ભગવત ભક્તિ છે એ હાયર ટેસ્ટ છે, કૃષ્ણની ભક્તિ છે એ એવી હાયર ટેસ્ટ છે. તો એ જ્યારે આપણે સૌપ્રથમ શું કરવું જોઈએ? ત્યાગ માટે કે કોઈ પણ વસ્તુ છોડવા માટે પ્રયત્ન કરવાનું નથી, એનાથી પહેલા હાયર ટેસ્ટ સાથે જોડાવાનો પ્રયત્ન કરવો જોઈએ. આસક્તિ ક્યાં રાખવી છે? કૃષ્ણમાં, કૃષ્ણ ભક્તિમાં. તો જ્યારે આપણે કૃષ્ણ સાથે જોડાઈશું,
કૃષ્ણ પ્રત્યે આસક્તિ આપણી વધી જશે તો બધી જે લોઅર ટેસ્ટ છે ને એ પોતાની મેળે છૂટી જશે. આમ જો આપણને કોઈ કહે કે ચા છોડવાની છે તો ઘણા બધા લોકોને આદત હોય છે ચા ક્યારે પણ છૂટી શકે નહીં. પરંતુ જયારે કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યા છો, કૃષ્ણની ભક્તિમાં તમે બધા પરોવાઈ ગયા છો, તો પછી મારા કૃષ્ણના ભોગમાં ચા યુઝ નથી થતી ને તો હું પણ ચાયનું સેવન કરીશ નહીં. ભક્તિ માટે આ અયોગ્ય છે ને, ભક્તિમય સેવામાં મને આ અવરોધ ઉત્પન્ન કરશે, તો એવી વસ્તુઓનું ક્યારે પણ સેવન કરવાનું નહીં. તો પોતાની મેળે જે લોઅર ટેસ્ટ છે એ છૂટી જાય છે. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે તે જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મનો તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેવો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. ઘણા બધા લોકોને છે ને બધાને જ હોય છે કે બધાનું પ્રિય મને બનવું છે કે નહીં. તો એના માટે કેટલા પ્રયત્નશીલ હોઈએ છીએ. મોટિવેશનલ સ્પીકરને આપણે સાંભળતા હોઈએ છીએ, અલગ અલગ પ્રકારના ઉપાયો આપતા હોય છે, પરંતુ આપણે ક્યારે કોઈના પ્રિય થઈ શકીએ? તો આટલું બધું કોઈ પ્રપંચ કરવાની આવશ્યકતા નથી. ભગવદ ગીતા જો વાંચીએ 5મા અધ્યાયના 7મા શ્લોકને જો આપણે સમજી જઈએ તો આપણને ખબર પડી જાય કે કેવી રીતે આપણે બધાના પ્રિય બની શકીશું. તો શું કરવાનું છે? ભગવાન કહી રહ્યા છે કે ઇન્દ્રિયોને વશમાં રાખવાનું છે. મન અને ઇન્દ્રિયોને વશમાં રાખો, એનાથી શું થશે? તો આજે વિશુદ્ધ આત્મા એટલે કે પ્યોર સોલ છે, જે શુદ્ધ છે, તો એનું મન અને ઇન્દ્રિયો એના વશમાં છે. તો શું થાય? એ સૌને પ્રિય થઈ જાય છે. હવે જો તમને ઠીક છે કે હાયર પર્પસ આપણે આજે જોઈશું, ગોલોક ચાર્ટ જયારે જોઈશું તો આપણે ભક્તિમય સેવા કરીએ છીએ. શું કામ? કારણ કે ઓરિજિનલ એડ્રેસ જે છે આપણું ગોલોક વૃંદાવન ધામ, ત્યાં આપણે બધા પહોંચી શકીએ. પરંતુ ઘણા બધા લોકો હોય કે એ ન માને કે ના, અમને નથી, અમને તો અહીંયા જ મજા છે, અમે અહીંયા સુખી છીએ, જે કંઈ પણ છે એમાં અમે સુખી છીએ. તો અહીંયા પણ જો તમને સુખથી રહેવું હોય, જો કોઈના પ્રિય બનવું હોય, તો એટલા માટે પણ તમને શું કરવું પડશે? તો તમારા ઇન્દ્રિયોને અને મનને વશમાં રાખવું પડશે. ભગવદ ગીતાનું જ્ઞાન ભૌતિક જગતમાં પણ સુખપૂર્વક રહેવા માટે ખૂબ જ જરૂરી છે. શું કામ? કારણ કે જો મન વશમાં નથી, તમારો ઇન્દ્રિયો વશમાં નથી, તો કોઈ પણ રિલેશનશિપ છે તો ખૂબ પ્રોબ્લેમેટિક બની જાય ને. કારણ કે મન વશમાં નથી. કોઈએ પણ તમારા મનની વિરુદ્ધ કોઈ કાર્ય કરી દીધું તો શું કરીએ આપણે? કે જે કંઈ પણ સારું કર્યું હોય એ વ્યક્તિ પહેલા બધું આપણે 1 સેકન્ડમાં ભૂલી જતા હોઈએ, અને એને જે આપણા મનની વિરુદ્ધ કંઈ કરી નાખ્યું, તું તો આવું જ છે, તું તો એવું જ છે, હા તું તો હંમેશા મારી સાથે એવું જ કરે છે, ન બોલવાના બધા જ શબ્દો આપણે બોલી નાખતા હોઈએ. શું કામ? મન વશમાં નથી. તો શું થાય? તો આપણી જે રિલેશનશિપ છે, જે ભૌતિક જગતના પણ સંબંધો છે, ખરાબ થઈ જાય. તો આપણે કોઈના પ્રિય બની શકીએ નહીં. એના માટે ભગવાન ઉપાય બતાવી રહ્યા છે કે મન અને ઇન્દ્રિયો વશમાં હોવા ખૂબ જરૂરી છે. તો આ જગતમાં રહીને વ્યક્તિ પોતાની ફરજ કેવી રીતે નિભાવી શકે છે? આપણે વાત થઈ ને કે જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ તો એ કર્મના સેન્ટરમાં કૃષ્ણને લઈ આવવાનું છે. તો પછી શું થશે? તો ભગવાન અહીંયા આગળના શ્લોકમાં જણાવી રહ્યા છે કે જે મનુષ્ય કર્મ પર પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ તે જેમ કમળપત્ર અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. કયું એક્ઝામ્પલ આપી રહ્યા છે અહીંયા? પદ્મપત્રનું ઉદાહરણ ભગવાન આપી રહ્યા છે કે આપણને એમ થાય ને કે કોઈ ભક્તિમય સેવામાં કરી રહ્યો છે, કાર્યરત છે, ભક્તિમય સેવામાં ભક્ત છે, એ આગળ વધી રહ્યો છે, તો આપણને શું લાગે કે હા આપણા જેવું તો છે, અમે પણ અમારું કામ કરીએ છીએ, એ પણ એનું કામ કરે છે, અમે પણ જોબ ઉપર જઈએ છીએ, આ પણ વ્યક્તિ જઈ રહ્યો છે, તો ફરક શું છે? અમે બિઝનેસ કરીએ છીએ, આ પણ કરે છે, અથવા તો કોઈ ગૃહિણી છે તો એને લાગી શકે કે હું મારી ગૃહસ્થી સારી રીતે સંભાળી રહી છું અને આ પણ સંભાળી રહી છે. તો શું ફરક છે? તો ફરક આ જ છે કે તમે અને જે ભક્તિમય સેવા કરી રહ્યો છે અને જે નથી કરી રહ્યો, એમાં એક જ ફરક છે કે ભલે ને આપણને એમ પ્રતીત થાય કે એ જ કર્મ આ જે ભક્તિમય સેવા વાળા વ્યક્તિ કરી રહ્યા છે, પરંતુ એને કર્મનું બંધન થશે નહીં, પાપ કર્મોથી એ અલિપ્ત રહેશે. કેવી રીતે? તો જેવી રીતે કમળ છે, કમળનું પત્ર હોય છે, પદ્મપત્ર એટલે કે કમળનું પત્ર પાણીની ઉપર તરે છે તો કાદવમાં રહે છે. કમળ ક્યાં ઉગે છે? તો કાદવમાં છે, કીચડમાં છે. પરંતુ આ જે પત્ર છે એની ઉપર ક્યારે પણ કીચડ રહી શકતું, એક ડ્રોપ પણ કીચડનું અથવા તો પાણીનું રહી શકતું નથી. શું કામ? કારણ કે એક કોટિંગ હોય છે, વેક્સની કોટિંગ હોય છે એ પત્રની ઉપર, જેના કારણે એના ઉપર પાણી છે એ રોકાઈ શકતું નથી, વહી જાય છે તરત જ. તો સેમ વે જે કોઈ પણ ભક્તિમય સેવામાં
રહેલું છે જે વ્યક્તિ, તો એ આપણને એમ લાગે કે આ જ તો કામ કરી રહ્યું છે જે અમે કરી રહ્યા છે, પરંતુ ફરક આ જ છે. તો આ જે ભૌતિક જગત છે જે કાદવ રૂપી છે, કીચડ રૂપી છે, તો એ કારણ કે ભગવાન પણ આત્મહત્યામાં કહેવાના છે કે આ ભૌતિક જગત કેવું છે, તો દુઃખાલયમ છે. તો એનામાં રહીને પણ આ પાપ કર્મોથી અસ્પૃશ્ય રહે છે. શું કામ? કારણ કે કોટિંગ છે એના ઉપર. જેવી રીતે પદ્મપત્ર ઉપર વેક્સની કોટિંગ હતી ને, તો એ વ્યક્તિ ઉપર પણ કોટિંગ છે. કઈ કોટિંગ છે? તો કૃષ્ણ ભક્તિની કોટિંગ છે. એ કોટિંગના કારણે આ જે જગત છે, જે કાદવ રૂપી જગત છે, એનું કીચડનો એક પણ ડ્રોપ એ વ્યક્તિને સ્પર્શી શકતો નથી. તો ખૂબ સુંદર આ શ્લોક છે. ભગવાન અહીંયા જણાવી રહ્યા છે, બ્રહ્મણ્યાથાય કર્માણી સંગ ત્યક્ત્વા કરોતિ ય લિપ્યતેન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. પદ્મપત્રની જેમ એ વ્યક્તિ પણ રહે છે જે ભક્તિમય સેવામાં છે. તો હવે આગળ જણાવી રહ્યા છે કે યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કામ કરે છે. હરે કૃષ્ણ. પ્રભુજી, આર યુ ધેર? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જસ્ટ અ મોમેન્ટ, આઈ વિલ બી બેક within a minute. ઓકે. હરે કૃષ્ણ. તો યોગીજનો જે છે તો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો કર્મ કર્યા વિના પહેલા પણ ભગવાને કીધું હતું કે આપણે રહી શકતા નથી. અને જે યોગીજનો છે, યોગીજનો એટલે કાલના અધ્યાયમાં ડિટેલમાં જોઈશું કયો યોગી ગણાય, તો જે ભક્તિ યોગમાં આગળ છે એને સાચો યોગી કહેવાય છે. શ્રેષ્ઠ યોગી એ જ છે. તો એ કેવા હોય છે? તો એમની મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા શું કરે છે? એ કેવળ અને કેવળ ભક્તિમય સેવા કર્યા કરે છે. કેવી રીતે? તો પગ છે તો પગથી ચાલીને ભગવાનના મંદિર સુધી એ જવા માટે યુઝ કરે છે. હાથ છે તો હાથથી ભગવાન માટે પ્રસાદ બનાવે અથવા તો ભગવાનને ભોગ અર્પણ કરે. અને મોઢું છે તો મોઢાથી શું કરે? તો ભગવાનને અર્પણ કરેલું જે પ્રસાદ છે એનું એ સેવન કરે. આંખોથી શું કરે? તો ભગવાનના મંગળા દર્શન કરે, ભગવાનના શૃંગાર આરતીના દર્શન કરે, ભગવાનના વિગ્રહના દર્શન કરે. અને પછી નાકથી શું કરે? તો ભગવાનને જે અર્પણ કરેલા પુષ્પો છે એની સુગંધ એ નાકથી લે છે. અને કાનથી શું કરે? તો ભગવાનના નામનું, ગુણનું અને લીલાનું શ્રવણ કરે. ભગવાનના મંત્રનું, પવિત્ર મંત્રનું જપ કરે અને એનું શ્રવણ કરે. તો આવી રીતે એની બધી જ, એનું મન છે, બુદ્ધિ છે અને ઇન્દ્રિય છે, એ બધું જ જે છે ભગવાન માટે એ લગાવી દે છે. એને અનાસક્ત થઈને. અનાસક્ત ક્યાં? તો ભૌતિક જગતની જે પ્રતિક્રિયાઓ છે, જે કર્મો છે, એમાં અનાસક્ત થઈને જે કંઈ પણ કરે છે તો કૃષ્ણ પ્રીત્યાર્થે કરે છે. ભગવાનની સેવા માટે બધી પોતાની ઇન્દ્રિયોને લગાવી દે છે. તો બેસ્ટ એક્ઝામ્પલ છે આપણા બધાના શ્રીલા પ્રભુપાદજી. શ્રીલા પ્રભુપાદજીએ શું કર્યું હતું? તો આપણે વાત થઈ હતી ને day 1 માં, તો એ ધાર્યા હોત તો વૃંદાવનમાં બેસીને, એક જગ્યાએ બેસીને એ ભગવાનના મંત્રનું, કારણ કે મંત્રની શક્તિ છે, આપણે જોઈ ગયા છીએ કે નામ અને નામીમાં ભેદ નથી. તો ભગવાનના નામના જપનું કેટલું મહત્વ છે, કાલે આપણે ફરીથી હજી ડિટેલમાં જોઈશું. તો એ ત્યાં બેઠા બેઠા પોતાના નામ જપ કરી શક્યા હોત ને, પરંતુ શ્રીલા પ્રભુપાદજી 70 વર્ષની આયુમાં અમેરિકા જવા માટે નીકળે છે. કારણ કે એમને આપવું છે, કૃષ્ણને આપવા માટે ખૂબ આતુર છે. તો બધાને ભક્તિમય સેવામાં એ લગાડે છે અને કૃષ્ણ ભાવનામૃતમાં બધાને જોડે છે. જેનાથી ખૂબ હેરાન જે બધા જીવો આપણે બધા થઈ રહ્યા છીએ અહીંયા અનંત યોનિઓમાં ભટકીને, પછી અતિ દુર્લભ માનવ દેહ જ્યારે મળે છે તો એ જન્મને આપણે સાર્થક કરી શકીએ અને ભગવત ધામ સુધી પહોંચી શકીએ. કારણ કે આપણે જ્યારે ગોલોકચાર જોઈશું ને ત્યારે આપણે જોઈશું કે આ એક જ જે છે ને, આપણું જે પૃથ્વીલોક છે ને, એ મિડલમાં આવે છે 14 લોકના. તો એનાથી ઉપરના જે ગ્રહો છે તો ત્યાં શું છે? એ અને નીચેના જે ગ્રહો છે એ બધા
ભોગવવા માટેના લોકો છે. એક જ આ પૃથ્વી લોક પર આપણે બધા છીએ ને, તો અહીંયા આપણને ચાન્સ છે કે આપણે અહીંયાથી ડાયરેક્ટલી ભગવત ધામ સુધી આપણે પહોંચી શકીએ. શું કામ? કારણ કે સારા કર્મો કર્યા છે તો ઉચ્ચતર લોકોમાં જશો તો ત્યાં શું ભોગવવાનું છે? તો તમને બધું સારું સારું ભોગવવા મળશે. ખરાબ કર્મો છે તો નીચેના યોનિઓમાં છે જવાનું છે. ત્યાં શું છે? તો પાપ કર્મો ના જે છે એની સજાઓ માટે ભોગવવા માટે ત્યાં જવાનું છે. અને ખૂબ પાપ કર્મો હોય તો 28 પ્રકારના નરકની પણ વ્યવસ્થા કરેલી છે. તો આવી રીતે ઉપરના અને નીચેના લોકોમાં આપણે ભોગવવા માટે, હેરાન થવા માટે જયા કરીએ. અને અહીંયા જ એવું આપણી માટે શું અવસર છે કે આપણે અહીંયાથી ડાયરેક્ટ ભગવાનના ધામ સુધી પહોંચી શકીએ. તો ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. ભગવાને વારંવાર વાત કરી છે કે ફળ પ્રત્યે અનાસક્ત રહેવાનું છે. તો આપણે તો કહીએ ના, ફળ હું કેવી રીતે આપી શકું? ફળ તો હું જ રાખીશ. તો પછી શું થાય છે? તો બદ્ધ કરે છે આપણને. પછી અનંત યોનિઓમાં ભટક્યા કરીએ આપણે જે છીએ. તો જેવા આપણા કર્મો હોય, 8મા અધ્યાયમાં આપણે ડિટેલમાં જોઈશું કે કેવી રીતના આપણને નેક્સ્ટ જન્મ છે એ મળ્યા કરે છે. તો આખા જન્મ દરમિયાન જેવા કર્મો કર્યા છે અને અંતિમ સમય, મૃત્યુ સમય જે ભાવ આપણું છે અને એના અકોર્ડિંગ આ બે વસ્તુઓ છે કે અંતિમ સમય તમે કયા ભાવમાં શરીર ત્યાજો છો અને બીજો કે આખા જીવન દરમિયાન કેવા કર્મો કર્યા છે. તો આ બે વસ્તુઓના લીધે તમને નેક્સ્ટ બર્થ મળે છે. તો આપણે જો ફળ પ્રત્યે અનાસક્ત નહીં થઈશું, બધા ફળ કૃષ્ણને અર્પણ નહીં કરીશું, કૃષ્ણ પ્રત્યે આપણે કૃષ્ણ પ્રત્યાથી કર્મ નહીં કરીએ તો શું થશે? તો આ જે જન્મ મૃત્યુનું ચક્ર છે એનાથી આપણે ક્યારેય પણ છૂટીશું નહીં અને હેરાન થયા કરીશું. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે મનથી કરવાનું છે, કર્મથી કરવાનું નથી. તો એટલે કે શરીરથી કરવાનું નથી. શરીરથી તો આપણા જે બધા કર્મો છે એ કરવાના છે, પરંતુ મનથી એનું ત્યાગ કરવાનું છે. ત્યારે શું થાય? તો નવદ્વાર વાળા આ જે નગર છે એટલે કે આપણું ભૌતિક શરીર, એમાં કશું જ કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. હવે કયા નવદ્વાર છે શરીરના? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. 2 આંખ, 2 કાન, 2 નાક, નાક અને મોં, 2 ગુદા અને 2 આંખ છે, નાકના 2 નથુનો, એક મોઢું છે, કાન 2 છે આપણા, અને એક ગુદાને ઉપસ્થ. તો આવી રીતે 9 દ્વાર છે. તો 9 દ્વાર પૂરે દેહી, આપણો આ જે દેહ છે એમાં આપણે સુખપૂર્વક રહી શકીશું. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, અવિદ્યાને નષ્ટ કરનારું જ્ઞાન કયું છે? શાસ્ત્રોનો જે અભ્યાસ છે, ભગવદ ગીતાનું જ્ઞાન છે. તો શું થાય? ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે તેવી રીતે તેના એક જ્ઞાનથી બધું જ પ્રકટ થઈ જાય છે. તો આપણે બધા અજ્ઞાનમાં ફસાયેલા છીએ. તો અજ્ઞાનથી આપણે કેવી રીતે અજ્ઞાન રૂપી અંધકારથી આપણે જ્ઞાન રૂપી પ્રકાશમાં કેવી રીતે આવી શકીશું? જ્યારે આપણે શાસ્ત્રોના શરણે જઈશું, જ્ઞાન માર્ગ ઉપર જઈશું, ભગવદ ગીતાનું નોલેજ છે એ આપણે પ્રાપ્ત કરીશું. તો શું થશે? તો જેવી રીતે સૂર્ય આવે અને બધું જ અંધકાર એક ક્ષણમાં જ નષ્ટ થઈ જાય છે, તો એવી જ રીતે આપણે પણ આ અંધકાર, અજ્ઞાન રૂપી અંધકારને પાર કરી શકીશું. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. તો બુદ્ધિ, મન, શ્રદ્ધા અને આશ્રય બધા ઉપર બધા માટે કૃષ્ણ ઉપર ડિપેન્ડન્ટ હોય છે કે કૃષ્ણ છે, મારા ભગવાન છે, એ મારું બધું જ કરી દેશે. તો ત્યારે જ શું થાય? તો મુક્તિ પંથે આપણે આગળ વધી શકીએ. હવે જો સંન્યાસ લઈ લીધું છે પરંતુ ત્યાં સતત ભય છે કે જંગલી જાનવરો છે એમનું ભય છે, અથવા તો માંદો પડીશ તો શું થશે? હવે મને ખાવા માટે વ્યવસ્થિત મળશે કે આજે તો મળી ગયું, કાલે મળશે કે નહીં? સુવા માટે પણ કોઈ વ્યવસ્થા નથી, ઠંડી છે તો મને ઓઢવા માટે કઈ નથી. આવી રીતે જો આપણે સતત જો ચિંતન હોય તો આપણે કેવી રીતે મુક્તિ પંથમાં આગળ વધીશું? જો આપણને કૃષ્ણની યોજના ઉપર પૂર્ણ ભરોસો હોય કે કૃષ્ણ છે એ જ બધાને પાડે છે, કૃષ્ણ તો નાસ્તિકોને પાડે છે, તો પછી કૃષ્ણ પર જે વિશ્વાસ રાખશે એને કૃષ્ણ નહીં પાડે? એને પણ પાડશે ને. તો આવી રીતે જો ભગવાન ઉપર જ સદા આશ્રય હોય, વિશ્વાસ હોય, તો એ આગળ વધી શકે છે મુક્તિના માર્ગ ઉપર.
વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તિની શુની ચૈવ શ્વપાકી ચ પંડિત સમદર્શિન. પંડિત શબ્દની વ્યાખ્યા અહીંયા ભગવાન આપે છે. શું કહે છે? તો વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે, જે જ્ઞાન ભગવદ ગીતાનું શાસ્ત્રોનું જ્ઞાન લઈએ તો એના જ્ઞાન દ્વારા શું થાય છે? તો જે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણની ગાય, હાથી, કૂતરા તથા ચાંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. તો અચ્છા, તો ગાય જઈ રહ્યું છે, કૂતરો જઈ રહ્યું છે, બ્રાહ્મણ છે અથવા તો ચાંડાળ છે, બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે. એનો અર્થ શું થઈ ગયું કે ભાઈ ભગવદ ગીતાનું નોલેજ લઈ લીધું તો આંધળા થઈ ગયા? કેવી રીતે સમજી શકીએ આપણે આ વાતને કે બધાને સમાન દ્રષ્ટિથી જોઈ છે? તો ખબર નથી પડતું. ગાય જાય તો આમ કહેવાનું કે ઓ જો તો કૂતરો જઈ રહ્યો છે, અથવા તો ત્યાંથી કૂતરો જાય તો કહેવાનું બ્રાહ્મણ જઈ રહ્યો છે. આવું કહે છે એ વ્યક્તિ? કેવી રીતે સમાન દ્રષ્ટિથી જોઈ શકે છે? દરેકમાં જીવ છે માતાજી. દરેકમાં જીવ છે. ઓકે, હજી કોઈને કઈ એડ કરવું છે? કેવી રીતે બધાને સમાન દ્રષ્ટિથી જોઈ? બીજા અધ્યાયમાં કયું જ્ઞાન આપ્યું હતું ભગવાને? હરે કૃષ્ણ. આપણે આ શરીર છીએ. કયું જ્ઞાન આપ્યું હતું બીજા અધ્યાયમાં? કોઈને યાદ નથી? આત્માનું જ્ઞાન આપ્યું હતું ને બીજા અધ્યાયમાં ભગવાને? આપણે આ શરીર નથી અને આત્મા છીએ. તો બધાની અંદર એક આત્મા છે. હવે શરીર એને મળ્યું છે. કેવી રીતે શરીર મળ્યું છે? તો જે ભાવમાં શરીરનો ત્યાગ કર્યું હતું અને જે આખા જન્મ દરમિયાન કર્મ કર્યા હતા એના અનુસાર આ આત્માને આ શરીર ગ્રહણ કરવું પડી રહ્યું છે અને હેરાન થઈ રહ્યું છે. એવા કર્મો કર્યા હતા જેના કારણે હમણાં આ પુત્રના શરીરમાં છે. આ જે આત્મા છે તે જોઈ શકે છે કે બધા જ જીવો છે, 84 લાખ યોનિઓ, બધા જીવ માત્રમાં ભગવાન છે. એક તો આત્મા છે એ પોતાની, એ જીવની, અને બીજો કોણ છે? તો પરમાત્મા છે. તો આત્મા અને પરમાત્માને બધા જીવોમાં એ જોઈ શકે છે. તો આવી રીતે બધાને સમાન દ્રષ્ટિથી જોઈ શકે છે. તો પંડિત, ભગવાન કહે છે કે પંડિત કોણ છે? તો બધાને સમાન દ્રષ્ટિથી જોઈ અને બધાને જોઈ શકે છે કે બધાની અંદર કોણ છે? તો એક આત્મા છે અને બીજું પરમાત્મા છે. હવે આગળ શું જણાવી રહ્યા છે કે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. તો ભૌતિક ઇન્દ્રિય સુખ કેવા છે? તો એક તો કામ ચલાવ હોય છે. તો આવી વસ્તુઓ જે ભૌતિક સુખથી, ઇન્દ્રિય સુખ દ્વારા મળે છે એના પ્રત્યે ક્યારે પણ આસક્ત થતો નથી, અટ્રેક્ટ થતો નથી. અને જેણે જ્ઞાન લઈ લીધું છે, શાસ્ત્રો દ્વારા જેણે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, તો આપણે તો આ શરીર નથી, આત્મા છીએ, પરમાત્મા પણ છે. આપણા જીવનનો ઉદ્દેશ્ય શું છે એ જે જ્ઞાન એને પ્રાપ્ત થઈ જાય તો પછી એને ખબર પડી જાય કે ભાઈ બે સુખ હોય છે. આ એક તો ભૌતિક છે, બીજો આધ્યાત્મિક છે. તો સાંખ્ય યોગ કોને કહેવાય છે? સાંખ્ય યોગ એને જ કહેવાય છે કે જે આપણને જે ભૌતિક છે અને આધ્યાત્મિક છે એના વિશે જે અંતર છે, એનું જે ડિફરન્સ છે એના વિશે જ્ઞાન આપે છે. તો એ સાંખ્ય યોગ થઈ ગયું. અને ભક્તિ યોગ કયું છે? હા, તમે હવે જાણી તો લીધું કે બંનેમાં ફરક છે. તો હવે તમે એક્ટ જ્યારે કરો, જ્યારે તમે ભક્તિમય સેવા કરો છો, તો એ થઈ ગયું ભક્તિ યોગ. તો ભક્તિ યોગમાં તમે જ્યારે આગળ વધો છો ત્યારે તમે ક્યારેય પણ ભૌતિક ઇન્દ્રિય સુખ જે ખૂબ જ કામ ચલાવ છે, જે પછી દુઃખમાં પરિણમે છે, તો એના પ્રત્યે ક્યારે પણ અટ્રેક્ટ થતું નથી. અને પોતામાં જ, પોતાના અંદર જ એ હંમેશા નિમગ્ન રહીને આનંદનો અનુભવ કરી શકે છે. શું કામ? એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. કારણ કે જાણે છે કે મારા અંદર જ પરમાત્મા છે, તો પરમાત્મામાં જ એ લીન રહે છે. આવી રીતે એ પોતાનામાં, પોતાની અંદર જ છે એ આત્મારામ હોય છે અને આનંદનો અનુભવ કરી શકે છે. કારણ કે એની જે બુદ્ધિ છે, એનું જે મન છે, એની જે ઇન્દ્રિયો છે, એ બધી પરમાત્માની સેવામાં લાગેલી હોય છે. તો અહીંયા ઉદાહરણ આપેલું છે. કોનું ઉદાહરણ છે? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. આજે પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કોણ છે આ મહાત્મા? યસ, હરિદાસ ઠાકોરજી છે. હરિદાસ ઠાકોરજી, જેમને નામાચાર્ય પણ કહેવામાં આવે છે. રોજની 192 માળાનો જપ એ રોજ હરિકૃષ્ણ મહામંત્રની કરતા હતા. આપણે વાત થઈ હતી ને. તો હરિદાસ ઠાકોરજી છે એ મુસ્લિમ સમાજથી બિલોંગ કરતા હતા, પરંતુ હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરતા હતા. તો શું થાય કે મુસ્લિમ સમાજના જે લોકો હોય છે ને,
તો એ એમનો ખૂબ વિરોધ કરતા હોય અને એમને ના પાડે કે આ મંત્રનો જપ કરવાનું નહીં. તો હરિદાસ ઠાકુર તો કહે કે ના, નામ તો હવે મારાથી ન છૂટે, આ કૃષ્ણનું નામ છે, આ તો મારાથી ક્યારે પણ ન છૂટી શકે. તો એ તો સતત છે કે કૃષ્ણના નામનો જપ જ કરતા હોય. તો શું એમના સમાજનો એક વ્યક્તિ હોય છે, એ શું કરે કે એને કેવી રીતે એને નીચું દેખાડવું એટલા માટે પ્રયત્નશીલ હોય છે. કે શું કરે, એક ગણિકાને એક પ્લાન એવો બનાવે છે અને ગણિકાને ત્યાં મોકલે છે, કે છે કે જા તું ને આપણે એવું કઈ કરીએ કે જેનાથી એ હરિદાસ ઠાકોર જે છે આ ખૂબ મોટો ભક્ત બનીને ફરે છે ને, ખૂબ મોટો સંત બનીને ફરે છે, તો આપણે એનું નામ કેવી રીતે નીચું કરવું એના માટે તો પ્રયત્નો કરતું. ગણિકા ત્યાં જાય છે અને હરિદાસ ઠાકોર પાસે, હરિદાસ ઠાકોર તો ઓળખી જાય છે કે શું કામ માટે, શું પ્રયોજન છે આ ગણિકાનો. તો એ ગણિકાને કહે છે કે હા, હું તારી ઈચ્છા જરૂર પૂરી કરીશ, તું મારી આજની માળાઓ છે ને એ પૂર્ણ થઈ નથી, તો મને માળા જપ કરવા દો અને તમે અહીંયા બેસીને વેટ કરી શકો છો. તો એ ગણિકા વેટ કરે છે અને હરિદાસ ઠાકોર પોતાના મંત્ર જાપ કરે છે. તો મંત્ર જાપ થઈ જાય, આ ગણિકા વેટ કરે ત્યાં સુધી તો સવાર પડી જાય છે. પછી હરિદાસ ઠાકોર કહે કે અરે આજે તો મારા માળા જપ છે એ મોડા થઈ ગયા છે, તો તમે ફરીથી કાલે આવજો અને હું જલ્દી મારા માળા જપ પૂરા કરી દઈશ. તો ફરીથી બીજા દિવસે આવે છે. એમ વસ્તુ રિપીટ થાય છે. પછી બીજ પણ જાય. આવી રીતે કરતા કરતા 3 દિવસ આખા જાય છે, એટલે કે 3 રાત્રિઓ છે એ આખી પસાર થઈ જાય છે. અને જ્યાં સુધી 3 રાત્રિ સુધી આ ગણિકાએ ભગવાનના શુદ્ધ ભક્તના મોઢેથી જયારે હરે કૃષ્ણ મહામંત્રનો જપનો કેવળ શ્રવણમ કર્યું. શાસ્ત્રમાં શ્રવણમનું ખૂબ મહત્વ છે. આપણે કાલે પણ વાત થઈ હતી ને, નવધા ભક્તિનો પહેલો જ પગથિયું છે શ્રવણમ. તો શ્રવણ કરે છે તો શું થાય છે, તો એની પણ શુદ્ધિ થાય છે. પછી એની આંખોથી જે છે કે આંસુઓ નીકળે છે અને એક ક્ષમા માંગે છે હરિદાસ ઠાકુરને, એને કહે છે કે હું આ પ્રયોજન માટે તમારી પાસે આવી હતી. તો હરિદાસ ઠાકુર એને કહે છે કે મને તો ખબર જ હતું તમારું પ્રયોજન, પરંતુ હું માંગતો હતો કે તમે પણ આ સાચા રસ્તા ઉપર આવી જાઓ, ભગવત ભક્તિના માર્ગ ઉપર તમે પણ આવી જાઓ. તો પછી ગણિકા શું કરે છે, એના પાછળ ગણિકાનું પણ જીવન પરિવર્તન આખું થઈ જાય છે. જયારે શુદ્ધ ભક્તના સંપર્કમાં આવે છે અને શુદ્ધ ભક્તના મોઢેથી હરે કૃષ્ણ મહામંત્રનો જપ સાંભળે છે, તો ભગવાનના ભક્તો કેવા હોય છે કે આ ગણિકાના પણ જીવનમાં પૂર્ણપણે પરિવર્તન કરી નાખે છે અને એ પણ પછી ભગવાનના પવિત્ર નામનું જપ કરતા થઈ જાય છે. એનું જે પ્રોફેશન હોય છે એ બધું છોડી દે છે અને ભગવાનના શરણે આવી જાય છે. તો ભગવાનના ભક્તો એવા હોય છે કે જે કોઈ પણ ભૌતિક સુખ પ્રત્યે ક્યારે પણ આકૃષ્ટ થતા નથી અને સતત ભગવાનના નામમાં જ એમને આનંદ મળે છે. તો કેવળ આ શક્તિ જે છે ને કેવળ ભક્તિ માર્ગમાં જ છે. અન્યથા કોઈ બીજા માર્ગ ઉપર છો, તપસ્યા કરો, કારણ કે તપસ્યા પણ શું થઈ ગયું, તો સકામ કર્મ થઈ ગયું, એના બદલામાં કઈ ને કઈ જોઈતું જ હોય, તો આ શક્તિ તમે મેળવી ન શકો. પરંતુ જયારે તમે ભક્તિ માર્ગ ઉપર છો ત્યારે જ આ જે શક્તિ છે ત્યારે તમને મળી શકે છે. તો વિષયાસક્ત આનંદ છોડવાની જરૂર શું છે ભાઈ, શું કામ આમ છોડવું જોઈએ વિષયાસક્ત આનંદ, આપણે જોઈશું કે કેવી રીતે આપણને એ ફસાવે છે. જે વિષયાસક્ત આનંદ હોય છે, બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખોપભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. એ કોણ તે આવા સુખોનો આદિ તથા અંત હોય છે. તેથી સુખને મનુષ્ય, જે બુદ્ધિશાળી મનુષ્ય છે, તે તેમાં આનંદ લેતો નથી. તો આ કેવા આનંદ છે, ભૌતિક જગતના જે કંઈ પણ આનંદ છે, વિષયાસક્ત આનંદ છે, એ કેવા છે, તો એનું આદિ પણ છે અને અંત પણ છે. તો જેનું આદિ પણ હોય છે અને અંત પણ હોય છે, એ આનંદ કેવો હોય, તુચ્છ આનંદ હોય છે. હવે અહીંયા અલગ અલગ એક્ઝામ્પલ આપેલા છે કે માછલી છે, એને ખાવામાં ખૂબ આસક્તિ હોય, તો શું થાય કે કોઈએ એક કાંટા ઉપર ખાવાની કોઈ વસ્તુ મૂકી દીધી છે, બ્રેડનો ટુકડો મૂકી દીધો છે અને પાણીમાં નાખી દીધો, તો માછલીને તો એમ થાય કે અરે વાહ, મને તો આજે બ્રેડ ખાવા મળશે, અને તરત જ જાય ત્યાં જઈને મોઢું ખોલે અને કાંટામાં એ ફસાઈ જાય છે. તો શું થાય, વિષયાસક્ત આનંદ પાછળ જાય, હેરાન થઈ જાય છે. અંતમાં શું થાય, તો ખૂબ હેરાનગતિ મળે છે. ભમરાનું એક્ઝામ્પલ આપેલું છે કે કમળ પ્રત્યે ખૂબ એને આસક્તિ હોય છે, તો કમળના અંદર જયારે એ જાય છે એના પરાગનો સ્વાદ કરવા માટે, અને કમળ આખું બંધ થઈ જાય, તો શું થાય છે, ત્યાં જ પછી એનું મૃત્યુ થઈ જાય છે. અને આ જે લાઈટ હોય છે, લાઈટના કીડાઓ હોય છે ને, લાઈટ પ્રત્યે કેટલા એ અટ્રેક્ટ થઈ જાય કે લાઈટને જયારે જોઈ છે કે ઓહો, એટલા અટ્રેક્ટ થઈ જાય છે દૂરથી જ જોઈને, તો એની પાસે જવા માટે ખૂબ પ્રયત્નશીલ હોય છે. અગ્નિને જોઈ અથવા તો લાઈટને જોઈ તો ત્યાં જાય, અને પછી એ જે અગ્નિની ઉષ્મા છે એના કારણે જ એમનું જે જીવ છે એ
પછી જીવનનો અંત આવી જાય છે. તો આવી રીતે જે વિષયાસક્ત આનંદ છે એ એવા જ હોય છે. સ્ટાર્ટિંગમાં આપણને લાગે કે ખૂબ સુખ આપી રહ્યા છે, પરંતુ અંતમાં શું થાય તો એ આપણા પતનનું કારણ બની જાય છે, આપણને ફસાવે છે. એટલા માટે ભગવાન કહી રહ્યા છે કે જે બુદ્ધિમાન વ્યક્તિ છે, જે સુજ્ઞ મનુષ્ય છે, એ આવા આનંદમાં ક્યારે પણ રસ લેતો નથી. એને ખબર છે કે ભાઈ આ ભૌતિક જગતના આનંદ છે, આ તો મને ફસાવવાના છે. તો કાલના અધ્યાયમાં પણ આપણે જોઈ ગયા હતા ને કે નરકના 3 દ્વાર વિશે વાત થઈ હતી. કયા હતા નરકના 3 દ્વાર? હરે કામ, કૃષ્ણ. ક્રોધ, મોહ. કામ, ક્રોધ ક્રોધ, અને મોહ, લોભ. લોભ. કામ, હા, ક્રોધ અને લોભ, આ 3 લોભ. રસ્તા ભગવાને કીધું હતું કે નરકના રસ્તા છે. આ 3માં ફસાઈને તો નરક આપણો ફિક્સ છે. ભગવદ ગીતામાં ભગવાન જણાવે છે. જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. કયો યોગી? તો ભક્તિ યોગી. કેવો હોવો જોઈએ? તો આ જે શરીર છે અહીંયા તમને મળેલું છે, તો આ શરીરના ત્યાગથી પહેલા એટલે કે મૃત્યુથી પહેલા જો તમે શીખી લો, શું શીખવાનું છે? તો ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરવાનું. કારણ કે આપણે કાલે અગ્નિ વાળું એક્ઝામ્પલ લીધું હતું ને કે અગ્નિ છે એમાં તમે કેટલો પણ પેટ્રોલ નાખો અથવા તો ઘી નાખો તો એ ક્યારે શાંત થશે? બહુ ઘી મળી ગયું, બહુ પેટ્રોલ મળી ગયું, બસ બસ હવે બસ એવું કહે છે ના, એ તો ઉલટાને હજી ભડાકા થશે. તો સેમ વે જે ઇન્દ્રિય સુખ છે કેવા છે, આપણને એમ થાય કે હજી ભોગવી લઈએ, હજી ભોગવી લઈએ, તો તૃપ્તિ તો ક્યારે પણ થવાની નથી. તો એટલા માટે ભગવાન કહી રહ્યા છે કે એ સહન કરવાનું શીખવું જોઈએ અને વાસના અને ક્રોધનો જે વેગ છે એને પણ સહન કરી લઈએ. તો શું થશે? તો આ જગતમાં સુખપૂર્વક રહી શકીએ. જે મનુષ્ય અંતર થકી સુખી છે, શું કામ? કારણ કે એને ખબર છે એના અંદર જે છે એના અંતરમાં પરમાત્મા છે અને એમાં જ એ આનંદનો અનુભવ કરે છે. સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. તો આ વ્યક્તિ જે ભક્તિ માર્ગ ઉપર હોય છે ને તે અહીંયા આ જગતમાં પણ સુખી રહી શકે છે અને પછી પણ ભગવાનના ધામમાં એને એન્ટ્રી મળે એટલે ત્યાં પણ એને સુખની અનુભૂતિ થાય છે. એટલે કે ભક્તિ યોગમાં આપણે છીએ તો બંને જગ્યા ઉપર એનો ફાયદો થાય છે. તો શાંતિનું સૂત્ર શું છે કે આપણે બધા સવારથી લઈને સાંજ સુધી એક જ પ્રયત્ન હોય છે ને આપણે શાંતિ જોઈએ છે, મને માથાકૂટ નથી જોતી, મગજની શાંતિ જોઈએ, શાંતિ જોઈએ છે. તો શાંતિ મળતી નથી. શું કામ? કારણ કે શાંતિ ક્યારે મળશે? તો ભગવાન અહીંયા એક સૂત્ર જણાવી રહ્યા છે. 5મા અધ્યાયનું 29મો એટલે કે લાસ્ટ શ્લોક છે જેમાં ભગવાન છે એ શાંતિનો સૂત્ર આપે છે. પીસ ફોર્મ્યુલા તરીકે પણ આ શ્લોકને ઓળખવામાં આવે છે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, આપણને એમ થાય કે ભોક્તા તો હું પણ છું, તો આપણે ભોક્તા છીએ. હા, તમને મીઠાઈ ભાવે છે? કઈ મીઠાઈ ભાવે તમને? કાજુ કતરી ભાવે અથવા તો ગુલાબજામુન ભાવે? તો જો તમારી સમક્ષ આખો એક મોટો બાઉલ ભરીને ગુલાબજામુન છે તો તમે કેટલા ગુલાબજામુનનું સેવન કરી શકો છો? વધુમાં વધુ કેટલા ખાઈ શકીએ આપણે? 2 ખાઈ શકીએ, 5 ખાઈ શકીએ, અથવા તો કોઈ એવું હોઈ શકે કે જે કહે કે 10 ખાઈ શકે છે. એના પાછળ આપણે ખાઈ શકીએ? નથી ખાઈ શકતા. તો આપણે ભોગતા નથી. પરમ ભોગતા કોણ છે? તો પરમેશ્વર છે. ભગવાન પોતે કહે છે કે હું સમસ્ત યજ્ઞ તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર. જેટલા પણ લોકો છે આપણે જોઈશું આજે, તો બ્રહ્માંડ, પ્રત્યેક બ્રહ્માંડના, પ્રત્યેક લોકના, પ્રત્યેક ગ્રહોના સ્વામી કોણ છે? પ્રત્યેક દેવોના સ્વામી કોણ છે? તો ભગવાન પોતે જ છે. તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર. શું શબ્દ અહીંયા ભગવાને વાપર્યું છે? સુહૃદમ. સુહૃદમ એટલે કે આપણું એવું મિત્ર જે આપણા માટે શુભેચ્છા ઈચ્છે છે, હિત આપણું જે છે એ ઈચ્છે છે. હવે મિત્ર શબ્દ પણ યુઝ કરી શકીએ ને, અલગ અલગ શબ્દ છે જે મિત્ર માટે દર્શાવાય છે. મિત્ર છે, બંધુ છે, આવા અનેક શબ્દો છે જે દર્શાવે છે કે મિત્ર શબ્દને. પરંતુ અહીંયા સુહૃદમ કહેલું છે. સુહૃદમનો અર્થ શું થયું? અને એ પણ સર્વભૂતાનામ, એવું નહીં કે ફક્ત મનુષ્યોનું. સર્વભૂતાનામ એટલે જેટલી પણ 84 લાખ યોનિઓ છે, બધી યોનિઓના, બધા જીવોના સુહૃદમ મિત્ર કોણ છે? પરમેશ્વર છે.
તો આ જો વાત કોઈ જાણી લે તો શું થાય? તો મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખમાંથી શાંતિ પામે છે. જે કંઈ પણ આપણે દુઃખોમાં અહીંયા ફસાયેલા છીએ તો એમાં આપણે શાંતિ ત્યારે જ પ્રાપ્ત થઈ શકે જ્યારે આપણે આ વાતને જાણીએ કે પરમ ભોગતા પરમ ઈશ્વર કોણ છે? કૃષ્ણ છે. અને બધાના સુહૃદમ મિત્ર કોણ છે? હિતેચ્છુક મિત્ર કોણ છે? જો આપણે કયા પણ કન્ડિશનમાં છીએ, હમણાં આ જન્મમાં છીએ, શરીર ત્યજ્યા પછી ક્યાં આપણને જન્મ મળવાનું છે? આપણા કર્મો ઉપર એ આધારિત છે. અથવા તો મૃત્યુ સમયે કયા ભાવમાં શરીરને ત્યજીશું એના ઉપર ડિપેન્ડન્ટ છે. તો જો એવા કર્મો હોય કે અધમ યોનિમાં જન્મ લેવું પડે તો પણ હવે અહીંયા આ ભૌતિક જગતમાં જો શરીર મૂકી દીધું, મૃત્યુ થઈ ગયું તો શું થાય? કોઈ આપણો સાથ આપી શકે છે? કે ખૂબ આપણી ખૂબ પ્રિય પત્ની છે અથવા તો બાળકો છે આપણો સાથ આપી શકે? ના આપી શકે. ત્યાં જ એ તો જયારે મૃત્યુ થઈ ગયો તો એક જ વાત હોય છે કે જલ્દી જલ્દી અહીંયાથી એને કાઢી નાખીએ આપણે. તો ભગવાન છે એ ક્યારે પણ આપણો સાથ છોડતા નથી. અધમ યોનિમાં પણ જઈએ, કીડીના યોનિમાં છીએ આપણે, અથવા તો જે શુકર હોય એના યોનિમાં છીએ, કૂતરાના યોનિમાં છીએ, હાથીના યોનિમાં છીએ, કોઈ પણ યોનિમાં છીએ, તો ભગવાન બધા જીવોના હૃદયમાં પરમેશ્વર પરમાત્મા રૂપે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુના રૂપે વિરાજમાન છે. તો ભગવાન એટલા દયાળુ છે, ક્યારે પણ આપણો સાથ છે એ છોડતા નથી. અને ક્યારે પણ આપણને એમ થાય ને કે કોઈ પણ વસ્તુ આપણે કરતા હોઈએ તો આપણને એમ થાય કે હા મને અંદરથી એક અવાજ આવે છે કે આ કરવું યોગ્ય નથી. ક્યારે ગુસ્સામાં હોઈએ અને ખૂબ બોલીએ આપણે ત્યારે આપણને અંદરથી એક અવાજ આવે છે ને કે આવું બોલવું યોગ્ય નથી. તો કોણ આપે છે આ અવાજ? ક્યાંથી આવે છે? કારણ કે બધાના હૃદયમાં પરમાત્મા પોતે વિરાજમાન છે. ત્યાંથી આપણને એ સંકેત આપે છે કે આવું કરવું યોગ્ય નથી. તો આપણે પરંતુ માનતા નથી પરમાત્માનું કહેવું, એટલા માટે આપણે દુઃખી થયા કરીએ છીએ. તો આ વાત જો જાણી લઈએ કે ભગવાન છે એ બધાના સુહૃદમ, ભગવાન સર્વ જીવોના હિત કરતા અને શુભેચ્છક મિત્ર છે, તો એને આ દુઃખોથી શાંતિ એ પ્રાપ્ત કરી શકે છે. તો જો ભગવાનના મિત્રો છે, ભગવાન સાથે કેવી સુંદર સુંદર લીલાઓમાં એ સહભાગી થઈ શકે છે. ભગવાનના જ આશ્રિત એ બધા હોય છે. તો આની સાથે આજે 5મો અધ્યાય છે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, કર્મયોગ, એ સમાપ્ત થાય છે. અને એમાં આપણે શું જોયું હતું? તો સંન્યાસ અથવા તો કર્મયોગ કયું શ્રેષ્ઠ ગણાશે? તો કર્મયોગ છે. ભગવાને કીધું કર્મયોગ સંન્યાસ કરતા શ્રેષ્ઠ છે. પછી નિષ્કામ કર્મ છે તો બંધનમાંથી મુક્ત કરે છે, કર્મ બંધન થતું નથી. અને સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ કોણ છે? કૃષ્ણ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ ઉપર જો આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું તો શું થશે? મુક્તિની પ્રાપ્તિ થઈ શકશે. તો આની સાથે આ સુંદર મજાનું અધ્યાય પૂર્ણ થાય છે. તો આપણે ગોલોક ચાર્ટ જે જોવાનું બાકી રહી ગયું છે ને એ હવે આપણે જોઈશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, આર યુ શેરિંગ ધેટ? હરે કૃષ્ણ જિગ્નેશ પ્રભુજી, હરે કૃષ્ણ. શેર કરો છો ને તમે? નથી દેખાતું કે મેં શેર કર્યો છો? હા, શેરિંગ થઈ રહ્યું છે. હા, થઈ ગયું. માતાજી જેમ જોઈએ એમ હવે તમે ઝૂમ કરી દેજો ને તમારી હા, ક્લિયર નથી દેખાઈ રહ્યું પણ ઓકે. તો આપણે સમજવા માટે પ્રયત્ન કરીશું ગોલોક ચાર્ટ. તો ગોલોક ચાર્ટ છે તો આપણે જોઈશું કે ભગવાનનું ધામ જે છે ક્યાં આવેલું છે અને આપણે બધા છીએ એ ક્યાં સ્થિત છે. તો આજે પિંક કલરનું લોટસના શેપનું, બધાને કમળના શેપનું દેખાઈ રહ્યું છે? હરે કૃષ્ણ. દેખાય છે માતાજી. હા, વિઝિબલ છે ને બધાને? હા માતાજી. આ જે પિંક કલરનું લોટસના શેપનું છે આ છે ભગવાનનું ધામ, ગોલોક વૃંદાવન ધામ, જ્યાં ભગવાન પોતાના મૂળ રૂપ કયું છે ભગવાનનું? તો શ્યામ સુંદર, મુરલી મનોહર અને ત્રિભંગ રૂપ છે એ ભગવાનનું મૂળ રૂપ છે. એ રૂપમાં ભગવાન સતત વિરાજમાન હોય છે. ક્યાં? આ ગોલોક ધામમાં. અને ત્યાં એમની રાધા રાણી છે, એમની સાથે તો ભગવાન જયારે પોતાની લેફ્ટ બાજુથી વિસ્તાર કરે છે ને ત્યારે રાધાજી, અને રાઈટ સાઈડ થી જયારે વિસ્તાર કરે છે ત્યારે બલરામજી. આવી રીતે વિસ્તાર થાય છે. એટલે ઇસ્કોનના ટેમ્પલમાં તમે જોશો તમને જોવા મળશે
કે બલરામજીના પણ જે આરાધના કરવામાં આવે છે, કૃષ્ણ બલરામના પણ મંદિર છે અને બલરામજીની પણ આરાધના ભગવાનની સાથે કરવામાં આવે છે, કારણ કે ભગવાનનો પહેલો વિસ્તાર છે આ. તો જે ભગવાનનો વિસ્તાર છે બલરામજી, પછી એનાથી શું થાય છે, હજી 4 વિસ્તારો થાય છે, સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ. અને ફરીથી એનાથી 4 વિસ્તાર થાય છે, સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ. તો આવી રીતે પછી સંકર્ષણ થી આવે છે ભગવાનના પ્રથમ પુરુષ અવતાર, જે છે મહાવિષ્ણુ અથવા તો કર્ણોદકશાહી વિષ્ણુ. તો આપણે જોઈશું કે આ જે પિંક કલરનું હતું ને, એ ભગવાનનું ઓરિજિનલ ધામ છે, ગોલોકધામ. પછી એના નીચે બ્લુ કલરનું દેખાઈ રહ્યું છે બધાને, બ્લુ કલરનું છે અને એમાં યલો કલરના આવા હા માતાજી બબલ્સ છે. દેખાય હા, તો દેખાય એ છે. શું છે? હા, ધન્યવાદ. તો આ બધા છે વૈકુંઠ લોક. તો એક વૈકુંઠ નથી, ઘણા બધા વૈકુંઠ લોકો છે ત્યાં. તો આ વૈકુંઠ લોક છે. જો અહીંયા ભગવાન છે એ વિષ્ણુ રૂપે વિરાજમાન છે અને બધા લોકોના બ્રહ્માજી, શિવજી અહીંયા આવે છે. હવે બધા લોકો એટલે કયા લોકો છે? તો આપણે જોઈશું બધા બ્રહ્માંડો કયા છે. તો આજે નીચે, થોડુંક નીચે તમને દેખાઈ રહ્યું છે કે એક વ્હાઈટ લાઈન છે. તો વ્હાઈટ લાઈનની ઉપર જે કંઈ પણ છે ને, એ બધું આધ્યાત્મિક જગત છે. અને વ્હાઈટ લાઈનની નીચે જે છે બ્લુ કલરનું જે સ્ટાર્ટ થઈ રહ્યું છે, તો એ બધું કહેવામાં આવે છે કે ભૌતિક જગત છે. તો મહાવિષ્ણુ ઉપર પ્રભુજી ઝૂમ કરજો ને. તો આપણે જોઈશું કે એક ભૌતિક જગતની રચના કેવી રીતે થાય છે. તો આ જે વ્હાઈટ લાઈન દેખાઈ રહી છે ને બધાને, તો એના ઉપરનું બધું આધ્યાત્મિક જગત છે અને એની નીચેનું બધું છે એ ભૌતિક જગત છે. ઓકે, તો આ જે વિષ્ણુ રૂપે જે લેટેલા છે ને, તો એ છે મહાવિષ્ણુ અથવા તો કર્ણોદકશાહી વિષ્ણુ પણ એમને કહેવામાં આવે છે, કારણ કે બધા ના કારણ છે. આ બધા જે કંઈ પણ જીવ માત્ર છે એ બધાના કારણ છે. તો એમને કહેવામાં આવે છે કર્ણોદકશાહી વિષ્ણુ અથવા તો મહાવિષ્ણુ. તો એ મહાવિષ્ણુ જ્યારે રમાદેવી ઉપર દૃષ્ટિપાત કરે છે, તો રમાદેવીને, પ્રકૃતિને એ ગર્ભાન્વિત કરે છે. અને અહીંયા શંભુ દેખાઈ રહ્યા છે, શિવજી છે જે કામ કરે છે વિનાશનું. અને દુર્ગા દેવી પણ આપણે જોઈ શકીએ છીએ. તો દુર્ગા દેવી શું કામ કરે છે? આ ભૌતિક જગત છે ને આખું દુર્ગના રૂપમાં છે. તો દુર્ગ એટલે કે કિલ્લો, તો દુર્ગની રક્ષા કરે છે એટલે દુર્ગા. તો આવી રીતે બધા દેવી દેવતાઓને અલગ અલગ કામો જે ભગવાન દ્વારા અપાયેલા છે. તો હવે આપણે જોઈશું કે એક ભૌતિક જગતની રચના કેવી રીતે થઈ શકે છે. તો આ જે મહાવિષ્ણુ છે ને, તો મહાવિષ્ણુની આજુબાજુ તમને આવા ગોલ્ડન બોલ્સ દેખાઈ રહ્યા છે બધાને, ગોલ્ડન કલરના. હરે કૃષ્ણ. હા માતાજી. ગોલ્ડન કલરના બોલ્સ છે ને, તો એ બધા શું છે? તો એ બધા બ્રહ્માંડો છે. આ જે મહાવિષ્ણુ છે ને, એ જ્યારે શ્વાસ બહાર કાઢે છે ને, શ્વાસ ઉચ્છ્વાસ કરે, ત્યારે એમના જેટલા પણ રોમકૂપો છે, એ બધા રોમકૂપોથી અસંખ્ય બ્રહ્માંડોની રચના થાય છે. અને પછી જ્યારે શ્વાસ અંદર લઈ લે, ત્યારે શું થાય? તો એ જેટલા પણ બ્રહ્માંડ છે એ એમનામાં સમાઈ જાય છે. તો આવા જેટલા એમને રોમકૂપો હશે, એટલે કે છિદ્ર હોય છે ને આપણી સ્કિન ઉપર જે, તો એટલા જે છે, તો એટલા જ બ્રહ્માંડોની ત્યાં રચના થતી હોય છે, મહાવિષ્ણુના જેટલા પણ રોમકૂપો છે. તો હવે આપણે જોવાનો પ્રયત્ન કરીશું કે એક જે બ્રહ્માંડ છે એની રચના કેવી હોય છે. એક જ મિનિટ તમે બધા વેઇટ કરજો, પ્રભુજી ફરીથી શેર કરી રહ્યા છે. એક બ્રહ્માંડની રચના કેવી રીતે થાય છે. તો આજે પ્રત્યેક બ્રહ્માંડ આપણે જોયા ને કે મહાવિષ્ણુના પ્રત્યેક રોમકૂપથી એક એક બ્રહ્માંડ નીકળે છે. તો હવે અસંખ્ય બ્રહ્માંડો છે આવી રીતે. તો એક બ્રહ્માંડની રચના કેવી હોય છે એ આપણે જોવા માટે પ્રયત્ન કરીશું. તો આખું આજે બ્લેક કલરનું અને નીચે એક સાગર જેવું દેખાઈ રહ્યું છે, આ છે ગર્ભોદક ઓશન, ગર્ભોદક સાગર. અને એના અંદર જે લેટેલા છે એ છે ગર્ભોદકશાહી વિષ્ણુ. તો ગર્ભોદકશાહી વિષ્ણુ છે એ પ્રત્યેક બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે. અને પ્રત્યેક બ્રહ્માંડમાં પ્રવેશ કરે અને એમના જે નાભી કમળ છે ને, નાભી કમળથી બ્રહ્માજી ઉત્પન્ન થાય છે. તો નાભી કમળથી, અને જો લક્ષ્મીજીને પણ જોઈ શકીએ છીએ આપણે, અહીંયા પાદ સેવન કરી રહ્યા છે. તો બ્રહ્માજી એમના નાભી કમળથી નીકળે છે અને બ્રહ્માજી છે એ 14 લોકની રચના કરે છે. 14 લોક કયા કયા છે તો આપણે જોઈશું. કયા કયા 14 લોક હોય છે. તો આપણે ક્યાં છીએ આપણને ખબર પડે. આપણે બધા ક્યાં છીએ? આ જો 1 2 3 4 14 સુધી નંબર દેખાઈ રહ્યા છે બધાને. તો બ્રહ્માજીનો સૌથી ઉચ્ચ લોક છે સત્યલોક. 1 નંબર પર જે આવે છે એ છે સત્યલોક, જે બ્રહ્માજીનો લોક છે. પછી આવે છે તપોલોક,
અને એના પાછળ આવે છે જનલોક, મહરલોક, મહર્ષિઓનો લોક છે. એના નીચે 5 નંબર ઉપર જે દેખાઈ રહ્યું છે ને સ્વરલોક એટલે કે સ્વર્ગલોક છે. જે આપણે શું કહેતા હોઈએ કોઈનું મૃત્યુ થાય તો સ્વર્ગવાસી થઈ ગયા. આપણે આજે જોઈશું કે મૃત્યુ પાછળ આપણે એકચ્યુઅલમાં ક્યાં જવાનું છે અને આપણા બધાની ધારણા કેવી હોય છે. તો સ્વર્ગલોક આવે છે 5 નંબર ઉપર. એના નીચે આવે છે ભુવરલોક અને ભુવરલોક થી નીચે 7મા નંબર ઉપર આવે છે ભુરલોક એટલે કે આપણું જે પૃથ્વી છે આ ગ્રહ. તો ભુરલોક ઉપર એટલે કે કેવળ પૃથ્વી જ નહીં, પૃથ્વીની સમકક્ષ જેટલા પણ ગ્રહો છે, જેટલા ગ્રહો આ જે મોડર્ન સાયન્ટિસ્ટો શોધી કાઢ્યા છે એ બધો ક્યાં આવે છે તો ભુરલોક ઉપર એ બધા ગ્રહો ત્યાં આવે છે. અને એની બાજુમાં આપણે જોઈ શકીએ છીએ ને ધ્રુવલોક છે. આ જે સ્ટાર દેખાઈ રહ્યું છે ને આ ધ્રુવલોક છે. ધ્રુવલોક ધ્રુવ મહારાજની ઘટના આવશે આપણા આગળના અધ્યાયમાં, ત્યારે આપણે જોઈશું. તો ભગવાને એમને એક એવું ગ્રહ લોક આપ્યું હતું ને કે જે આ આખા બ્રહ્માંડનો નાશ પણ થઈ જાય પરંતુ આ ધ્રુવલોકનું ક્યારે પણ નાશ થતું નથી, શાશ્વત છે આ લોક. અને પ્રહલાદ ધ્રુવ મહારાજને કીધું હતું ને કે તારી સાથે હું રહીશ. તો ક્ષીરોદક શાહી વિષ્ણુના રૂપમાં ધ્રુવલોકમાં ભગવાન છે એ ધ્રુવ મહારાજની સાથે રહે છે. તો આપણે વાત કરી રહ્યા હતા પૃથ્વીલોકની. આપણે બધા છીએ ભૂરલોક ઉપર. તો 7 લોક આ થઈ ગયા. તો પૃથ્વીના ઉપર 6 લોક છે અને નીચે 7 લોક છે. નીચેના કયા છે તો અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ. આવા બધા પૃથ્વીની નીચેના લોક ગણવામાં આવે છે. તો આપણે વાત થઈ હતી ને કે પૃથ્વીના ઉપરના લોકો છે તો ત્યાં ખૂબ ભોગો ભોગવવાની ફેસિલિટી કરેલી છે. તો આપણે ઉપરના લોકોમાં છીએ અથવા તો નીચેના લોકોમાં, તો ત્યાં ભોગવવાનું છે. ઉપરના લોકમાં સારું સારું ભોગવવા મળશે, પુણ્ય કર્મો છે. અને નીચેના લોકોમાં છીએ આનું અર્થ તમો ગુણમાં છીએ અને નીચેના લોકોમાં જો જન્મ મળ્યું છે તો પછી પાપ કર્મોની સજા. અને આ 14 લોકની પણ નીચે જયારે આપણે જોઈએ ને તો નરક લોક આવે છે. કેટલા છે ટોટલ નરક લોક? તો 28 પ્રકારના નરક લોકોની ત્યાં વ્યવસ્થા કરેલી છે. કેવા કર્મો કર્યા છે તમે એના અનુસાર નરક લોક બનાવેલા છે. આવી બધી વ્યવસ્થા કરેલી છે. તો આ થઈ ગયું એક આખું બ્રહ્માંડ. પછી આપણે કહીએ છીએ ને કે બધા જીવ માત્રના હૃદયમાં ભગવાન રહે છે. કયા રૂપમાં રહે છે તો ક્ષીરોદક શાહી વિષ્ણુના રૂપમાં રહે છે બધા. હવે જે મહાવિષ્ણુના રોમ કુપોથી બ્રહ્માંડની નિર્માણ થઈ, બધા બ્રહ્માંડમાં ભગવાન પ્રવેશે છે ગર્ભોદક્ષાયી વિષ્ણુના રૂપમાં અને પ્રત્યેક બ્રહ્માંડના પ્રત્યેક જીવના હૃદયમાં ભગવાન વિરાજે છે આ ક્ષીરોદક્ષાયી વિષ્ણુના રૂપમાં. અહીંયા આપણે જોઈ શકીએ છીએ. હમણાં આપણે વાત કરીને કે ધ્રુવલોકમાં પણ ભગવાન ક્ષીરોદક્ષાયી વિષ્ણુના રૂપમાં ધ્રુવ મહારાજની સાથે નિત્ય વિરાજે છે. તો આપણે કહેતા હોઈએ ને કે કણ કણમાં ભગવાન છે, તો કયા રૂપમાં છે તો આ ક્ષીરોદક્ષાયી વિષ્ણુના રૂપમાં ભગવાન છે એ કણ કણમાં વિરાજમાન હોય છે. તો આવી રીતે આ થઈ ગયું એક બ્રહ્માંડની રચના. તો આવા કેટલા બ્રહ્માંડ છે તો અસંખ્ય બ્રહ્માંડો છે. તો આપણે જોઈશું કે આ જે બ્લુ કલરનું છે ને તો એમાં શું થાય તો ભગવાનની ઓફિસ છે. આ વૈકુંઠ એટલે શું છે તો ભગવાનની ઓફિસ છે. કોઈને પણ આપણે જોઈએ ને, કોઈ પણ પ્રધાનમંત્રીને લઈ લઈએ અથવા તો કોઈ પણ હાઈ પોસ્ટ ઉપર છે, રાજા છે, તો પોતાના ઘરમાં રાજા કેવા હોય અને ઓફિસ એટલે સભામાં જયારે આવે ત્યારે કેવા હોય. પ્રધાનમંત્રી છે પોતાના ઘરમાં એ પોતાના જે છે નોર્મલ કપડાઓમાં હોય છે અને જયારે કેઝ્યુઅલ્સમાં હોય છે, જયારે પોતાની ડ્યુટી ઉપર છે તો કેવા છે તો સૂટ બૂટ પહેરીને પોતાનું જેવું ગેટઅપ છે આવી રીતે હોય છે ને જયારે ડ્યુટી ઉપર હોય ત્યારે. તો અહીંયા આ ભગવાનની ઓફિસ છે. તો અહીંયા બધા જ બ્રહ્માંડના વિષ્ણુજી આવે છે, શિવજી આવે છે, તો ભગવાન છે બધાની સભા લે અને પૂછે છે બ્રહ્માજી બોલો હવે નેક્સ્ટ તમારે ક્યારે છે સર્જન કરવાનું, ક્યારે છે? શિવજીને પૂછે તમારે ક્યારે પ્રલય લાવવાનું છે? તો આવી રીતના બધી સભાઓ અહીંયા ભગવાનનું જે રૂપ છે ને અહીંયા ઓફિસ વાળું તો કેવું છે તો વૈજયંતી માલા ધારણ કરે છે ભગવાન અને ખૂબ વૈભવશાળી આ રૂપ છે ભગવાનનું. તો જે કોઈ પણ અહીંયા આવે ને કેવળ એક જ ભાવમાં અહીંયા ભગવાનને ભજી શકે છે. બધા ભગવાનની સામે આમ નતમસ્તક હોય છે અને દાસ્ય ભાવમાં જ ભગવાનને ભજે છે. ખૂબ ઐશ્વર્ય વાળું આ રૂપ છે. અને ભગવાન પોતાના ધામમાં કેવા છે તો એમના ઘરમાં કેવા હોય, પ્રધાનમંત્રી હોય તો પોતાના ઘરમાં કેવા હોય તો એના પૌત્રો હોય તો પૌત્રો માટે દાદા છે એ પોતે તો ઘોડા બની જાય ને, ઘોડા પોતાના પૌત્રોને પોતાના ખભા ઉપર લઈને રમાડે ને, તો એવી જ રીતે કૃષ્ણ પોતાના ઘરમાં એટલે કે ગોલોકધામમાં હોય છે, પોતાના મિત્રો સાથે એ સતત લીલા કરવામાં વ્યસ્ત હોય છે. અલગ અલગ લીલાઓ થાય, બધા અલગ અલગ રસમાં ભગવાનને ત્યાં ભજી શકે છે. માધુર્ય રસ છે સૌથી ઉચ્ચ આવે છે, પછી વાત્સલ્ય રસ છે, સાખ્ય રસ છે, દાસ્ય રસ છે અને તટસ્થ રસ છે. આમ 5 રસમાં ભગવાનને બધા ત્યાં ભજતા હોય છે. અહીંયા તો એક જ હોય છે. આ જે વૈકુંઠ છે તો બધા અહીંયા દાસ્ય રસમાં જ હોય છે. તો ભગવાનની સમક્ષ હોય એક વખતની ઘટના આવે છે
કે બ્રહ્માજી છે ને એ ભગવાનને મળવા માટે, દ્વારિકાધીશને મળવા માટે જાય છે. અને બ્રહ્માજી દ્વારપાલને કહે છે કે જઈને કહો કે બ્રહ્માજી મળવા માટે આવ્યા છે. તો દ્વારપાલ જઈને કહે છે ભગવાનને, અને ભગવાન પૂછીને મોકલાવે છે કયા બ્રહ્માજી આવ્યા છે. તો દ્વારપાલ આવીને પૂછે કે ભગવાન પૂછી રહ્યા છે કયા બ્રહ્માજી છે. તો બ્રહ્માજી ને આશ્ચર્ય થાય છે, ખૂબ આશ્ચર્ય થાય છે. કયા બ્રહ્માજી એટલે? હું તો બ્રહ્મા એટલે કે સર્જક છું, મેં જ તો સર્જન કર્યું છે બધા લોકોનું, 14 લોકનું નિર્માણ કર્યું છે મેં, અને પૂછી રહ્યા છો કયા બ્રહ્માજી. પછી દ્વારપાલને કહે છે કે વિનંતી કરે છે ને કેવી રીતે એમને ત્યાં એન્ટ્રી મળે છે. ને જેવી રીતે એ અંદર એન્ટર થાય છે, હોલ હોય છે મોટું સભાનો, તો ત્યાં જોઈ છે તો શું એમને ટન ટન અવાજો આવતી હોય છે. તો એ ત્યાં જઈને જોઈ છે તો કેટલા બધા બ્રહ્માજી ત્યાં હતા. આપણા જે બ્રહ્માંડના બ્રહ્માજી છે કેવા છે? ચતુર્મુખી છે, 4 મુખવાળા છે. પરંતુ ત્યાં તો કેટલા બધા બ્રહ્માંડ, અલગ અલગ બ્રહ્માંડના બ્રહ્માજી અલગ અલગ હોય છે. કોઈ 8 મુખવાળા હતા, કોઈ 10 મુખવાળા, કોઈ 20 મુખવાળા, કોઈ 100 મુખવાળા હતા, તો કોઈ 1000 મુખવાળા પણ બ્રહ્માજી હતા. તો આવી રીતના અલગ અલગ બ્રહ્માજી ત્યાં હોય છે. ને બધા ભગવાનને આમ સાષ્ટાંગ નમન કરતા હોય ને, એટલે ઠન ઠન આવી અવાજો છે એ આવતી હોય છે. તો બ્રહ્માજી ને ખૂબ આશ્ચર્ય લાગે છે. ત્યારે બ્રહ્માજીને ખબર પડે છે કે ઓ અહીંયા તો એટલા બધા બ્રહ્માજી છે. તો આવી રીતના ભગવાન જે છે અહીંયા સભા લેતા હોય છે. તો આનાથી ઉપર જયારે જઈએ ને આપણે, તો આપણે જોઈ શકીએ અયોધ્યા નગરી છે, ત્યાં જગન્નાથપુરી છે, દ્વારિકા ધામ છે. શું કામ? કારણ કે 15મા અધ્યાયમાં આપણે જોઈશું ભગવાન કહે છે ને કે આ જે ભૌતિક જગત છે કેવું છે? તો પરાવર્તન છે, આધ્યાત્મિક જગતનું પરાવર્તન છે, રેપ્લિકા છે અહીંયા બધું. તો આ બધા જ લોકો ત્યાં પણ આધ્યાત્મિક જગતમાં પણ આ બધા લોકો આપણને જોવા મળે છે. મથુરા છે, જગન્નાથપુરી છે, દ્વારિકા છે, તો આ બધા જ લોકો ત્યાં પણ છે, એટલે કે આધ્યાત્મિક જગતમાં પણ છે. હવે આપણે જોઈશું, તમને એમ થશે કે આ આખું ગોલોક ચાર્ટ એટલે ક્યાંથી લઈ આવ્યા છો? આ બધું તમે કહી રહ્યા છો. તો કારણ કે આપણને ખબર પડે કે આ જે ગોલોક ચાર્ટ છે ભગવાનનો ઓરિજિનલ, આપણા બધાનું ઓરિજિનલ એડ્રેસ છે. અને આપણે બધા ક્યાં છીએ? તો આપણે બધા પૃથ્વીલોક ઉપર છીએ. તો પૃથ્વીલોક પર આપણે વાત થઈ હતી ને કે અહીંયા, હરે કૃષ્ણ પ્રભુજી, આ બ્રહ્માંડનો જે છે ને, અહીંયા જ એક વખત ઝૂમ કરજો. તો પૃથ્વીલોક ઉપર આપણે છીએ. તો આપણે વાત થઈ હતી ને કે ઉપરના 7 લોક અને ઉપરના 6 અને નીચેના 7 લોકો છે. ત્યાં કોઈ ચાન્સ નથી કે ભગવત પ્રાપ્તિ માટે, કારણ કે ત્યાં ભોગવવા માટે જઈએ છીએ. તો અહીંયા પૃથ્વીલોક ઉપર જ ચાન્સ છે કે અહીંયાથી આપણે સીધા ભગવાનના ધામ સુધી જઈ શકીએ. કેવી રીતે જઈ શકીશું? તો એક દોરી જેવું બધાને વ્હાઈટ કલરની દોરી છે એવું કઈ દેખાઈ રહ્યું છે બધાને? હા માતાજી. શું લખેલું છે એના ઉપર? હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે રામ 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 હરે હરે. ભગવાનના પવિત્ર નામનો જે જપ છે, આ દોરીને આપણે પકડી રાખીશું તો શું થશે? તો અહીંયા ભૌતિક જગતથી લઈને આપણે સીધા ભગવાનના ઓરિજિનલ ધામ એટલે કે ગોલોક ધામ સુધી આપણે બધા પહોંચી શકીશું. તો આ એકમાત્ર ઉપાય છે આપણી પાસે, અને ખૂબ સુઅવસર છે કે ભગવાનના નામ માત્રથી આપણે ભગવાનના ધામ સુધી પહોંચી શકીએ છીએ. અધરવાઇઝ જો આપણે એક બ્રહ્માંડની રચના જોઈ, તો આપણા જે સાયન્ટિસ્ટ છે ને, એ તો એક લોકને પણ પાર નથી કરી શક્યા. આપણે 14 લોક જોયા ને, 14 લોકમાં આપણે પૃથ્વીલોક ઉપર છીએ. તો 14 લોકમાંથી એક લોકને પાર કરીને બીજા લોક સુધી પણ આપણે પોતાની મેળે પહોંચી શક્યા નથી. હજી સુધી એટલો પણ રિસર્ચ આપણે બધાએ કરી શકીએ, કરવામાં આપણે બધા અસમર્થ છીએ. તો આખું આ ભૌતિક જગત પાર કરીને આધ્યાત્મિક જગતને પાર કરવાની વાત થઈ રહી છે. તો કેવી રીતે કરી શકીશું? આ આપણી માટે પોસિબલ જ નથી. કેવળ અને કેવળ ભક્તિ માર્ગથી, ભગવાનના પવિત્ર નામના જપથી આપણે ત્યાં સુધી પહોંચી શકીશું. હવે ક્યાંથી આવ્યું આ બધું ચાર્ટ? ક્યાંથી તમે આ બધું લઈ આવ્યા છો? પહેલી વાર જોઈ રહ્યા છે. તમે આ બધું ક્યાંથી લઈ આવ્યા છો? તો બધા રેફરન્સીસ અહીંયા આપેલા છે કે કૃષ્ણલોક અથવા તો ગોલોક વૃંદાવન માટે એક તો બ્રહ્માજી છે. બ્રહ્મ સંહિતામાં ખૂબ સુંદર સુંદર સ્તુતિઓ કરી છે. તો બ્રહ્મ સંહિતાની ઘણી બધી સ્તુતિઓ છે જેમાંથી આપણને ખબર પડે છે કે 5.2 છે, 5.3 છે, 5.4 છે, 5.5 છે. આ બધી બ્રહ્મ સંહિતાની સ્તુતિઓ છે જેનાથી આપણને ખબર પડે છે કે ભગવાનનું જે ધામ છે એનું જ વર્ણન અહીંયા કરેલું છે, ભગવાનના સુંદર ધામનું. પછી તો હજી પણ ઘણા બધા શાસ્ત્રોક્ત જે છે રેફરન્સીસ આવે છે. કયા કયા છે? તો બૃહદ ભાગવતમ, અહીંયા શ્લોક નંબર પણ આપેલા છે કે કયા સ્કંદો કયા શ્લોકમાં આપેલું છે. પછી તો બ્રહ્મ સંહિતા 5.5 ના
ભાવાર્થમાં પણ આપેલું છે. ચૈતન્ય ચરિતામૃત આદિ લીલા 5.16 એમાં પણ આ બધા ધામોની ભગવાનના ધામનું વર્ણન કરેલું છે. તો અયોધ્યા ધામ છે, ત્યાં વૈકુંઠ લોક છે, આ બધા ધામોનો આ જે શાસ્ત્રોક્ત સંદર્ભ છે બૃહદ ભાગવતમ 2.4.239 આ શ્લોક નંબર તમને આપેલા છે. અને આ જે ગોલોક ચાર્ટ છે ને એ તમને તમારા ગ્રુપમાં પણ મળી જશે, તો તમે ઝૂમ કરીને તમે વાંચી શકો છો. આ ગોલોક ચાર્ટ ને સારી રીતે બધો સમય લાગે છે. 5-10 મિનિટમાં ગોલોક ચાર્ટ ને સમજવો એ પોસિબલ નથી. આપણે પ્રયત્ન કરીએ છીએ અહીંયા સમજવા માટે કે કેવું છે. સમુદ્રો આવે છે ને 7 દ્વીપો આવે છે. બધાએ સાંભળેલું છે ને કે 7 સમુદ્રો છે, 7 દ્વીપો છે. તો એના વિશે અહીંયા આપણે જોઈશું કે બ્રહ્માંડ છે, તો બ્રહ્માંડની આજુબાજુ 7 દ્વીપો અને 7 સમુદ્રો કયા કયા છે, તો ક્યાં આપણને એનું રેફરન્સ છે એ મળે છે. તો આ વચમાં હરે કૃષ્ણ, કોઈનું માઇક ચાલુ છે, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. તો વચમાં જે બધાને દેખાઈ રહ્યું છે ને મોટું એવું સીધું પર્વત છે, આમ સ્ટ્રેટ, તો કયું છે આ? સુમેરુ પર્વત છે. તો શું કામ આપણે જયારે માળા જપ કરીએ છીએ, કાલથી આપણે બધાએ સ્ટાર્ટ કર્યું છે, તો માળા જપ જયારે આપણે કરતા હોઈએ તો આપણે સુમેરુ મણકાને ક્યારે પણ પાર કરતા નથી. શું કામ? કારણ કે ભગવાનની વિભૂતિ છે. વિભૂતિ યોગમાં આપણે જોઈશું કે ભગવાન પોતે જ છે. આ જે સુમેરુ મણકો, સુમેરુ પર્વત છે એ ભગવાન પોતે જ છે. તો ભગવાનને એ રિપ્રેઝન્ટ કરે છે, એટલા માટે આપણે માળા ઉપર પણ સુમેરુ મણકાને ક્યારે પણ ક્રોસ કરતા નથી. અને એની આજુબાજુ દ્વીપ સ્ટાર્ટ થાય છે. તો પહેલો જે દ્વીપ છે કયું છે? તો જંબુ દ્વીપ છે. તો રામાયણમાં જયારે લવ અને કુશ એક સુંદર મજાનું ગીત ગાય છે, તો આપણે બધાએ આ ગીત સાંભળેલું છે. જંબુ દ્વીપે ભરત ખંડે આર્યાવર્તે ભારત વર્ષે. તો આવું જંબુ દ્વીપનું વર્ણન છે ને ત્યાં. તો આ થયું જંબુ દ્વીપ. પછી એના પાછળ આવે છે એક મહાસાગર, પછી એક દ્વીપ, પછી એક સાગર. તો અલગ અલગ સાગરોનું વર્ણન છે. દૂધના સાગર છે, દહીંના સાગર છે, મધના મહાસાગર છે, એવા અલગ અલગ મહાસાગર જોવા મળે છે. આ બધું શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે. શ્રીમદ ભાગવતમાં પણ આ ઉલ્લેખ કરેલું છે. તો આની સાથે આપણને ખબર પડે કે કયા 7 દ્વીપો છે અને કયા 7 સાગરો છે. તો આવી રીતે આપણને સમજવું જોઈએ. શું કામ? કારણ કે કાળવાળી જે એક સ્લાઇડ જોઈ હતી બ્રહ્માજીના આયુષ્યની સાપેક્ષમાં, તો બ્રહ્માજીનું આયુષ્ય આપણે જોઈ ગયા હતા. કેટલું હતું? એક દિવસ બ્રહ્માજીનો કેટલું હોય છે? એક દિવસ અને એક રાત્રિ આપણે જોઈ ગયા હતા. તો બ્રહ્માજીનો 24 કલાક એટલે કે અહીંયા આપણા પૃથ્વી ઉપરના 860 કરોડ વર્ષ પૃથ્વી ઉપરના, એટલે કે બ્રહ્માજીના 24 કલાક છે. 24 કલાક એટલે કે 860 કરોડ વર્ષ ઇન્ટુ 365 થી મલ્ટીપ્લાય કરીએ તો જે સંખ્યા આવે છે એને જો આપણે 100 થી મલ્ટીપ્લાય કરીએ તો જે સંખ્યા આવે એટલું બ્રહ્માજીનો આયુષ્ય છે આપણી જે પૃથ્વીલોક છે એનાથી કમ્પેર કરીએ તો આપણને ખબર પડે કે બ્રહ્માજીની આયુષ્યની સાપેક્ષમાં આપણું આયુષ્ય તો કેટલું છે. આજે લાઇટના પંખીડાનો આજે જ આપણે જે જોયું ને ઉદાહરણ કે લાઇટ પાસે આવે ને બસ એક રાત્રિમાં જેનો આખો જીવનકાળ છે એ પૂર્ણ થઈ જાય છે. તો આટલું જ આપણું જીવનકાળ છે. તો આટલા જીવનકાળમાં આપણને એમ થાય કે ભક્તિમય સેવા કરવાની કહો છો, એક જ રસ્તો છે ભગવત ધામ સુધી જવાનું. કરીશું ને અમે ભક્તિમય સેવા કરીશું. ક્યારે કરીશું? 60 વર્ષની પાછળ કરીશું અમે. આપણને ખબર છે કેટલું આપણે જીવવાના છીએ. ભગવાન કહે છે ને કે જેટલી જલ્દી તમે કરી શકો એટલી જલ્દી કરવાનું છે. તો ઠીક છે કે જેટલા જલ્દી નથી કર્યું, પરંતુ જાગ્યા ત્યારથી સવાર, તો ત્યારથી આપણે જરૂરથી ભક્તિમય સેવા કરવી જોઈએ. કારણ કે આયુષ્ય અને બ્રહ્માજીનું જે આયુષ્ય આપણે હમણાં જોયું એ કેટલું છે? તો મહાવિષ્ણુ જે શ્વાસ બહાર કાઢે છે અને શ્વાસ અંદર લે છે, તો શ્વાસ કાઢે ત્યારે ભૌતિક જગત પ્રકટ થાય, પછી બ્રહ્માજી આવે એમાં, અને જયારે શ્વાસ અંદર લઈ લે છે ત્યારે બ્રહ્માજી સહિત આખો જે ભૌતિક જગત છે, આખો જે બ્રહ્માંડ છે એ કારણોદકશાહી વિષ્ણુમાં ફરીથી મળી જાય છે. તો મહાવિષ્ણુ શ્વાસ અંદર લે અને શ્વાસ બહાર કાઢે, આટલું બ્રહ્માજીનું આયુષ્ય છે. તો જોઈ ગયા ને આપણે કેટલું આયુષ્ય છે આપણી સાપેક્ષમાં. તો આપણી પાસે તો આપણે જોવા જઈએ તો ટાઈમ ખૂબ જ ઓછો છે. તો જેટલા જલ્દી આપણે ભક્તિમય સેવામાં આપણે પોતાને પરોવાઈ શકીએ એટલી જલ્દી આપણે કરવું જોઈએ. કારણ કે ઓરિજિનલ એડ્રેસ જે છે આપણા બધાને ખબર હોવું જોઈએ. તમને બધાને આ ગોલોક ચાર્ટ છે એ ઓનલાઈન પણ મળી રહેશે. ખૂબ મોટું આવું ચાર્ટ ઓનલાઈનમાં આવે છે, તો તમે ઘરમાં પણ લગાવી શકો છો. શું કામ? કારણ કે એડ્રેસ ખબર હોવું જોઈએ. બધાને પોતાના ઘરનું એડ્રેસ ખબર હોય છે ને ક્યાં છે. તો આપણું તો આ શાશ્વત એડ્રેસ છે, તો જ્યાં આપણને બધાને જવું છે. તો ઓરિજિનલ એડ્રેસ આપણા બધાનું આ છે. આપણને જરૂરથી ખબર હોવું જોઈએ કે ક્યાં છીએ આપણે અને ક્યાં જવું છે.
તો આપણે આપણો જે ગોલ છે ત્યાં સુધી આપણે પહોંચી શકીશું. હરે કૃષ્ણ. તો આની સાથે આજનું જે આપણું ચેપ્ટર હતું, ચેપ્ટર 5 કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, એ સમાપ્ત થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હવે